Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Vishnupadaya Krishna Prestaya Bhutale Srimate Bhakti Vedanta Swami Iti Namine Namaste Saraswate Deve Gauravani Pracharine Nirvishesha Sunyavadi Pashyata Dishatarine Bhajashe Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Shivasadi Gaura Bhakta Vrinda Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Hare Rama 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 Hare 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 Krishna. હરે થેન્ક કૃષ્ણ યુ પ્રભુજી દંડવત માનસી પ્રણામ. માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર મજાના કીર્તન માટે. હરે કૃષ્ણ અને પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ વેલકમ. હરે પ્રભુજી. કૃષ્ણ. બધાનું ખૂબ હરે ખૂબ કૃષ્ણ સ્વાગત છે કૃષ્ણ પ્રભુજી દંડવત બેંગલુરુ. પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કીર્તિમાં. હરે હરે કૃષ્ણ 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 પ્રભુ. પ્રભુજી દંડવત હરે ઓરે પ્રણામ. શાહ કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. જીના દંડવત માતાજી. દંડવત પ્રણામ પ્રભુજી. યસ પ્રભુ, વેલકમ. હિરલ પાઠક હરે કૃષ્ણ માતાજી, પ્રભુજી. જય વિક્રમ કૃષ્ણ પંડ્યા પ્રભુજી. પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વિશાલ ગાવિત પ્રભુ, હરે કૃષ્ણ. એન્ડ હેમલતા માતાજી, પુષ્પા માતાજી, રાજેન્દ્ર પ્રભુ, હરે કૃષ્ણ ઉર્મિલા પ્રભુજી. માતાજી, તેજલ માતાજી, એન્ડ બેલા માતાજી, બીના માતાજી, નૈના માતાજી, જાગૃતિ માતાજી, એન્ડ યસ મીમાંસા પાઠક માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુ, એન્ડ મહેશ કાપડિયા પ્રભુજી, વેલકમ. હરેશ સોજિત્રા પ્રભુજી, બીના શાહ માતાજી, હેમા મોદી માતાજી, એન્ડ યસ માનસી ગાયલ માતાજી, મીરા માતાજી, નયનસ કરકર પ્રભુ, એન્ડ પ્રમોદ પ્રભુ, રિદ્ધિ આસર માતાજી, સરોજબેન, શૈલેષ ભટ્ટ પ્રભુ, શશી માતાજી, શોભના માતાજી, વિજયા માતાજી, એન્ડ વ્રજરાની વિનીતા માતાજી, હરે કૃષ્ણ. હરે બીનલ કૃષ્ણ પ્રભુજી માતાજી, દંડવત પ્રણામ. યસ પ્રભુ, વેલકમ. અનિતા ચિરાગ ભાયાણી માતાજી, વેલકમ. અર્ચના માતાજી. ઓકે, બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુળાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા 18 દિવસ 18 અધ્યાય, શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1. અને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ 16મો અધ્યાય. 15 અધ્યાયની ચર્ચા તમે લોકો પૂર્ણ કરી ચુક્યા છો. 16મો, કૃષ્ણ પ્રભુજી 17મો દંડવત અને પ્રણામ શોભના માતાજી, વેલકમ. દંડવત 16, પ્રણામ પ્રભુજી. યસ માતાજી, ધન્યવાદ પ્રણામ, વેલકમ. 16, 17 અને 18 3 અધ્યાય પછી આ લેવલ 1 નું જ્ઞાન યજ્ઞ પૂર્ણ થશે. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વકની પ્રાર્થના. આપણે બધા સાથે મળીને મંગલાચરણ અર્પણ કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રી શ્રી ગૌર નિતાય કી જય, શ્રી પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ.
श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगणा रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सगणललिता श्री विशाखान्वितंश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्या देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण रतिलाल प्रभु हरे कृष्ण लता प्रभु। माताजी યશોમતી શેઠ માતાજી રેખા માતાજી અને હરે કૃષ્ણ. આરતી પટેલ માતાજી હરે કૃષ્ણ હમણાં જે લોકો જોડાયા છે યશ નીલપા ચૌધરી માતાજી વેલકમ હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. ધન્યવાદ પ્રણામ વેલકમ હમણાં જે જોડાયા છે બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે બસ તો 2 અધ્યાય તમે 3 અધ્યાય કર્યા છે હરે કૃષ્ણ વેલકમ 12મો અધ્યાય આપણે કમ્પ્લીટ કરીને ગયા હતા અને અનિતા માતાજી બાકીના 3 અધ્યાય 13મું 14મું અને 15મું 3 અધ્યાયની ચર્ચા કરી 12મા અધ્યાય સાથે આપણે ભક્તિ યોગ ની ચર્ચા આપણે ત્યાં પૂર્ણ કરી ચૂક્યા છીએ તો 13મા અધ્યાયથી જે વિભાગની શરૂઆત થાય છે વિભાગને કયો વિભાગ કહેવાય છે જ્ઞાન યોગ. જ્ઞાન યોગ. જ્ઞાન યોગ શું જરૂરિયાત ઊભી થઈ જ્ઞાન યોગની આમ તો 12મા અધ્યાય સુધી તો બધું બરાબર ખબર તો પડી ગઈ ભગવાનની ભક્તિ કરવાની છે જોબ કરવાનો છે ભોગ લગાડવાનો છે મંદિરે જવાનું છે બધું તો ખબર પડી ગઈ મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ તો હવે શું જરૂર પડી ભાઈ બોલો બોલો 13મા અધ્યાય થી લઈને 18મા અધ્યાય જ્ઞાન યોગના ચેપ્ટરની જરૂરિયાત શું છે દીપ્તિ માતાજી હરે કૃષ્ણ. ભક્તિ કરવા માટેનું જે સાધન છે એ શરીર છે. એટલે Okay. શરીર છે પ્રકૃતિના 3 ગુણોની અંડરમાં જ્યારે જન્મ કોઈ પણ જીવ લે ત્યારે આવે છે. તો આપણે એ જાણવું જરૂરી છે કે આપણે કયા ગુણમાં છે અને આપણે કર્મ કયા ગુણમાં કરવા જોઈએ કે જેનાથી Okay. આપણે ભગવત પ્રાપ્તિની નજીક જઈ શકીએ. હરે કૃષ્ણ. ઓકે થેન્ક યુ બીજા કોઈને ઉમેરવું છે ભાઈ થોડું ઘણું એનીબડી છેલ્લા 6 અધ્યાય શેના માટેના છે અને શું કામ છે બોલો લતા માતાજી બોલો હરે કૃષ્ણ પ્રભુજી હમ આપણે જ્ઞાન મળે તો આપણી આસક્તિ છૂટે અને કૃષ્ણ ભગવાનના નજીક આપણે જઈ શકીએ ઓકે અને શરીરની સાથે રહીને કઈ રીતે ઉપર જવું એ માટે જ્ઞાન જરૂરી છે. હરે ઓકે કૃષ્ણ. ખૂબ સરસ ઉર્મિલા માતાજી શું જરૂરિયાત છે છેલ્લા 6 અધ્યાયની હરે કૃષ્ણ પ્રભુજી, આપણી પાસે જ્ઞાન હશે તો ભગવાન પ્રત્યે પ્રેમ થશે ને ભક્તિમાં આપણે દ્રઢ બનીશું. જ્ઞાન નહીં હોય તો ભગવાન હારે પ્રેમ નહીં થાય કેવું લાગે છે તમને તો પ્રશ્ન પૂછું ક્રોસ પ્રશ્ન પૂછું છું કે ધારો કે કોઈ વ્યક્તિ અભણ છે કોઈ વ્યક્તિ જંગલમાં રહે છે એની પાસે કઈ લેવલ 1 ની લિંક છે નહીં ઇન્ટરનેટ નું કોઈ કનેક્શન છે નહીં
બરાબર, કોઈક સાધુ સંત મળ્યા અને કીધું કે ભાઈ રામનું નામ લો, બરાબર, તો એ રામનું નામ લે અથવા કૃષ્ણનું નામ લે તો શું થશે? એને ભગવત પ્રાપ્તિ નહીં થાય? એને પણ થશે પ્રભુજી, પણ જ્ઞાન સાથે ભક્તિ કરીશું ને તો ભક્તિમાં આપણે વધારે આગળ ક્યારેય ભક્તિમાંથી આપણે નાસીપાત નહીં થઈએ, એમ કે આપણે ડાયવર્ટ ન થઈએ એમ કોઈ રીતે જ્ઞાન હોય ને તો. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. ચાલો, વિક્રમી કૃષ્ણ પ્રભુ, શું કેવું તમારે? બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હમ. ભક્તિ કેવી રીતના કરવી એના માટેના 6 અધ્યાય છે. જ્ઞાનથી ભક્તિ કરવી કેવી રીતના. તો જેને જ્ઞાન ન હોય એ ભક્તિ નહીં કરી શકે, આનો મતલબ એવો થઈ શકે? એને ભગવદ ગીતા વાંચી નથી તો એ ભક્તિ નહીં કરી શકે, એવું થાય? ના, એવું નથી પ્રભુજી. એવું નથી ને? દીપ્તિ પંડ્યા, બોલો. હરે કૃષ્ણ. જ્ઞાન હોય ને તો એની ભક્તિ માટે જે શ્રદ્ધા હોય ને ભગવાનમાં એ દ્રઢ રહે, અને એના કારણે એનું પતન ન થાય. ગમે એમ કે આમ ન હોય ને આમ ન હોય, ઓલું અધૂરું જ્ઞાન હોય તો આપણે એ બધાને આમ શંકા થઈ જાય કે આવું હશે આવું હશે. પણ આપણે જ શાસ્ત્ર વાંચેલા હોય તો આપણને એ વિશ્વાસ હોય કે નહીં, શાસ્ત્રમાં તો આમ જ કીધું છે એમ. એટલે જ્ઞાની જે 4 પ્રકારના લોકો છે ભગવાનના શરણે આવે ને, એમાં જ્ઞાની લોકોને ભગવાન શ્રેષ્ઠ કીધા છે, કેમ કે એ લોકોનું પતન થવું મુશ્કેલ છે. પતન ન થાય એક વખત એ ભક્તિમાં આવી ગયા એટલે. હરે કૃષ્ણ. મતલબ જે લોકોએ ભગવદ ગીતા ભાગવતમ વાંચ્યું એનું ભક્તિમાં કોઈ દી પતન નહીં થાય? What do you think? નહીં, એ જ્ઞાન મેળવી અને ભક્તિ કરે છે, બરાબર. Okay. વેદોનું મૂળ શું છે? વેદોમાંથી જાણવાનું શું છે? વેદેશ સર્વે રહમ એવો વેદ્યો, કે વેદમાં જાણવા યોગ્ય તો કૃષ્ણ જ છે. વેદો વાંચી લીધા અને જે કૃષ્ણના શરણે જશે તો એનું પતન નહીં થાય. આવું કેવા કેટલાય લોકો હોય કે ભગવદ ગીતાના 700 શ્લોક કંઠસ્થ બોલતા હોય, પણ આપણે કઈ કે એપ્લાય કરવાના, તમે ભોગ લગાડો છો તો કે નહીં, તમે ભગવાનના મંદિરે જાઓ છો તો કે નહીં, ભગવાન કેવા છે તો કે નિરાકાર, બરાબર. તો એમનો એ કન્સેપ્ટ ક્લિયર નથી, અને એમને એ ભગવાન પ્રત્યે જે શરણાગતિ હોય જોઈએ ને એ નથી. એટલે જ ઉપદેશામૃતમાં વિદ્યા અને અવિદ્યા બંને છે ને એને હાનિકારક કીધી છે. વિદ્યા હોય છતાં પણ જો ભગવાન સેન્ટરમાં નથી ને તો એ અવિદ્યા બરાબર જ છે. એટલે Okay. વિદ્યા મેળવીને પણ આપણે એ જ કરવાનું છે કે કૃષ્ણ જ સર્વોચ્ચ છે, તો એ એની શું કહે ન થાય પતન. હરે કૃષ્ણ. ઓકે, કીર્તિમાન પ્રભુ, શું કેવું છે ભાઈ? બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ પ્રભુ. પ્રભુજી, આ જ્ઞાન છે ને જે બતાવવામાં આવ્યું છે, બરોબર, એ આપણને જે પ્રેક્ટિકલ કર્યા પછી આપવામાં આવેલું છે, બરોબર ને? એટલે કે જો એને અનુસરશો તો ચોક્કસ ભગવત પ્રાપ્તિ સુધી તમે પહોંચી જશો, બરોબર ને? કે ભગવાને કીધું ને કે જે આ જ્ઞાન હું તમને પ્રદાન કરું છું એના જે ઉચ્ચ ભક્ત છે, ઋષિ મુનિઓએ પણ આવી રીતે ભગવત પ્રાપ્તિ કરી છે, બરોબર. તો આપણે આ દ્રઢ વિશ્વાસ થાય ને એ માટે આ જ્ઞાન જરૂરી છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. ખૂબ સરસ. નૈના નડિયાદ રામ. હરે કૃષ્ણ પ્રભુજી. આ 6 અધ્યાયમાં ભૌતિક વિશ્વમાંથી બહાર કાઢવા માટે દાર્શનિક જ્ઞાન પ્રદાન કરે છે. જ્ઞાન દ્વારા ભક્તિને કેવી રીતે પ્રાપ્ત કરવી તેનું વર્ણન છે, અને આ અધ્યાયમાં ભક્તિની ચર્ચા કરે છે. હરે કૃષ્ણ. ઓકે, સંગીતા દરજી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જ્ઞાનથી આપણે છે ને ભક્તિ શ્રેષ્ઠ રીતે કરી શકીશું. આપણે તો જ્ઞાન આત્મા નથી, સબરીબાઈ ને જ્ઞાન નહોતું તો એને ભક્તિ નહીં કરી શક્યા હોય, શું કહેવાનું થાય? નહીં, તો ઉદા ભક્તિ કરી છે એમણે તો. પણ એને ભગવદ ગીતા તો નહોતું વાંચ્યું ને છેલ્લા 6 અધ્યાય. એમને ગુરુના એના પર વિશ્વાસ હતો, ગુરુ વાક્ય પર, કે તને પ્રભુ મળશે જ. ઓકે, બરાબર. બોલો બોલો બોલો. બરાબર છે, તમે બરાબર છો. હું ક્રોસ ક્વેશ્ચન પૂછું છું, તમારું કન્સેપ્ટ ક્લિયર છે કે નહીં એટલા માટે. એટલે પ્રભુજી, આપણે આત્મા છીએ, આપણે શરીર આ માધ્યમ છે પ્રભુ પ્રાપ્તિ માટેનું. આપણે માધ્યમને સારી રીતે અને ભગવાનને સમજશું, આપણે ભૌતિક જગતને સમજશું તો આપણે પ્રભુનું સ્મરણ સરસ રીતે કરી શકીશું. ઓકે, ટૂંકમાં મૂળ મુદ્દો એટલો જ છે કે આપણે બધા બદ્ધ જીવાત્મા છીએ. બદ્ધ, અને બદ્ધ જીવાત્મા હોય એટલે આપણે શરીરની ચેતનામાં આપણે બધા છીએ, હું અને મારું વાળી ચેતનામાં છીએ હજી આપણે કોઈ મુક્ત આત્મા નથી. એટલે અહીંયા સબરીબાઈના બધા મેં એક્ઝામ્પલ આપ્યા ને, પણ એ બધા બદ્ધ નહોતા, એ બધા મુક્ત જીવાત્માઓ હતા. નરસિંહ મહેતા, એમને ભગવદ ગીતાના છેલ્લા 6 અધ્યાય વાંચવાની જરૂર નથી, વાંચીને એને જાણવાની જરૂર નથી કે હું શરીર નથી, આત્મા છું, સત્વગુણ રજોગુણમાં તમોગુણમાં હું છું, મારે આમાંથી બહાર નીકળવાનું છે, બરાબર.
અને એને જાણવાની જરૂર નથી, કારણ કે એ મુક્ત જીવાત્મા હતા. આપણે બધા કેવા છીએ? બદ્ધ. અને બદ્ધ જીવાત્મા હોય તો એના માટે ભક્તિ કરવા માટેનું સાધન એ શરીર છે, કારણ કે આપણે શરીરની ભાવનામાં છીએ. જેમ જેમ મુક્ત જીવાત્મા, તમે જો મુક્ત જીવાત્મા હોય તો શરીરની જે મિનિમમ રિક્વાયરમેન્ટ હોય ને એનાથી પણ એ પરે થઈ જાય. જેમ કે આપણા ગોસ્વામીઓ, તમે જો તમને ને મને એક દિવસ જમવાનું ના મળે તો આપણને ના ચાલે, એક ટાઈમ આપણે ચૂકી ગયા હોય તો આપણને ના ચાલે. આપણા ગોસ્વામીઓ જે છે તમે જો, બરાબર ને, ખાલી છાશ પીને જીવતા હતા. સડ ગોસ્વામીઓ ખાલી છાશ પીને, જે મળે તે. આપણને એક દિવસ પૂરતી ઊંઘ ના થઈ હોય તો આપણને બીજા દિવસે ચક્કર આવી જાય. અને આપણા આચાર્ય પ્રભુપાદ છે એ 1 કલાક જ સૂતા હતા, બરાબર, અને તોય ટ્રાવેલિંગ કરતા હતા. મતલબ એ શરીરની ભાવનાથી જ પરે છે, એટલે એને મુક્ત આત્મા કહેવાય. આપણે કેવા છીએ? બદ્ધ જીવાત્મા આપણે છીએ. તો આપણે શીખવું પડશે ને કે ભાઈ આ શરીર શેનું બનેલું છે, શરીર ઉપર કયા કયા ગુણોનો પ્રભાવ છે, કયા કયા પ્રકારના 2 પ્રકારના જે જીવો, જેની આજે વાત કરવાના છે, બરાબર, બધી ચર્ચા કરશું. શ્રદ્ધા કોને કહેવાય? આ શરીર છે તો અન્ન લેવું પડશે, તો અન્ન કઈ પ્રકારનું લેશું? શરીર છે તો અમુક પ્રકારના યજ્ઞ, સેક્રિફાઈસીસ કરવા પડશે, તો કયા પ્રકારના કરીશું? શરીર છે એટલે દાન, બરાબર. શરીરની ચેતનામાંથી ત્યારે દાન કરવાની જરૂર પડશે આપણને, કારણ કે દાન છે શુદ્ધિકરણની પ્રોસેસ છે. જે મુક્ત આત્મા છે એને દાન કરવાની જરૂર નથી, કારણ કે મુક્ત છે ઓલરેડી, શરીરની ચેતનાથી પરે. દાન છે એ શુદ્ધિકરણની એક પ્રોસેસ છે, એટલા માટે આપણે દાન પણ ભણવાના છીએ. એટલા માટે આ અધ્યાય છેલ્લા 6 જરૂરી છે, કારણ કે આપણે દેહાત્મ ભાવમાં છીએ. અને બીજું, અહીંયા ખરા અર્થમાં જ્ઞાન યોગની ચર્ચા છે, જ્ઞાનની ચર્ચા નથી, બરાબર. જ્ઞાન અને જ્ઞાન યોગમાં ફેર છે. ઘણા બધા લોકો વેદો ઉપનિષદો પૂર્ણ વાંચે, જ્ઞાન તો એ પ્રાપ્ત કરે જ છે ને. વેદોના શ્લોકો તમારી સામે પોપટની જેમ બોલશે, બરાબર, પણ એ જ્ઞાન છે, એને શુષ્ક જ્ઞાન કહેવામાં આવે છે, બરાબર. અને જ્યારે એ જ્ઞાન યોગ ત્યારે બને છે જ્યારે ભગવાનની સેવામાં લાગે. જે જ્ઞાન દ્વારા તમે ભગવાન કૃષ્ણને જાણવાની કોશિશ કરો છો એ જ્ઞાન યોગ છે, બરાબર. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે જેમાં ભગવાન કૃષ્ણની, વિષ્ણુની પ્રસન્નતા ના હોય એવું કોઈ પણ કાર્ય હોય, પછી જ્ઞાન હોય, યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, વોટ એવર, એ બધું કેવું છે? કર્મનું બંધનને આધીન છે. એટલે આ છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગ, એટલે અલ્ટિમેટલી ભક્તિ છે. કારણ કે જે શીખીને આપણે કૃષ્ણની કેવી રીતના ભક્તિ સારી રીતના કરી શકીશું એ જ શીખવાનું છે ને. એટલા માટે 13મા અધ્યાયમાં તમે જોયું પ્રકૃતિ, પુરુષ અને ચેતના, આપણું શરીર શેનું શેનું બનેલું છે, 24 તત્વોની ત્યાં ચર્ચા થઈ. જ્ઞાનની વ્યાખ્યા કોને કહેવાય એની ચર્ચા થઈ, તમે લોકોએ ચર્ચા કરી. અને 14મો અધ્યાય જયારે આવ્યો તો એમાં પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ વિશે તમે લોકો ભણ્યા છો. સત્વગુણ વાળા હોય ઉપરના લોકમાં જાય, રજોગુણ વાળા અહીંના એરિયા, તમોગુણ વાળા નીચે જાય છે. 14મો અધ્યાય વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર હતું. જો તમે લોકો એટેન્ડ ના કર્યું હોય તો તમને 17મો અધ્યાય બિલકુલ સમજાવવાનો નથી, 18મો અડધો બિલકુલ સમજાવવાનો નથી. અને ઇવન 14મો અધ્યાય એ ભક્ત ના બનવું હોય તો કઈ નહીં, પણ સારો માણસ બનવું હોય ને તો એ 14મો અધ્યાય એટલો ઇમ્પોર્ટન્ટ છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બરાબર. સારો પુત્ર બનવું હોય, સારી પુત્રી બનવું હોય, સારા પતિ બનવું હોય, એના માટે પણ એ ચેપ્ટર એટલું મહત્વનું હતું. 14મા અધ્યાયમાં તમને ખબર પડી કે સત્વગુણ વાળા ઉપર જાય. તો ઉપર એટલે ક્યાં જાય ને ભક્તો ક્યાં જાય? તો 15મા અધ્યાયમાં ભગવાને કીધું, ઊંધા વૃક્ષની ઉપમા આપીને તમને બધાને સમજાવ્યું, બરાબર, કે આપણે છે ઊંધા વૃક્ષમાં છે, આનું મૂળ તો ઉપરની સાઈડમાં છે, એનો વિકાસ આપણે નીચે કરતા જઈએ છીએ, બરાબર. આપણું મૂળ તો ઉપર છે, ભગવત ધામની અંદર છે, આપણે ત્યાંથી આવ્યા છે, અને વિકાસ તો આપણે અહીંયા ઊંધા વૃક્ષમાં અહીંયા કરીએ છીએ. મારા બાળકો, મારી સંપત્તિ, મારું બિઝનેસ, મારું જોબ, મારી ફેક્ટરી, વિકાસ તો આપણે ઊંધી જગ્યાએ કરીએ છીએ. ફેલાવો, મૂળિયા મૂકી દીધા છે અલગ અલગ જગ્યાએ આપણે, બરાબર, જાણે કે અહીંયા શાશ્વત રહેવાનું છે તમારે ને મારે, બરાબર. એટલે ભગવાન કે છે કે આ વૃક્ષની ડાળીઓ ક્યારેક ઉપર પણ જાય, ક્યારેક નીચે પણ જાય, અને સકામ કર્મોથી બંધાયેલી છે. જેવા કર્મ કરશો, ક્યારેક ઉપરની યોની વરી, નીચેની યોની વરી, ઉપરની, ઓલો વડની વડવાઈનું તમને એક્ઝામ્પલ આપ્યું હશે માતાજીએ 15મા અધ્યાયમાં, બરાબર. આ ચર્ચા ગઈકાલે કરી, ભગવત ધામની ચર્ચા ગઈકાલે કરી, અને આજે ભગવાન ખૂબ પ્રેક્ટિકલ ચેપ્ટર ની ચર્ચા આપણી સાથે કરવાના છે. 2 પ્રકારના માણસો, બરાબર. આપણે કોઈને પૂછી કેટલા પ્રકારના માણસો હોય તો આપણે એમ કે ભારતીય હોય, ચાઇનીઝ હોય, અમેરિકન હોય, દુબળા હોય, પાતળા હોય, ગોરા હોય, કાળા હોય, ભણેલા હોય, અભણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય.
આપણી પરિભાષા છે. ભગવાનની પરિભાષા નથી. ભગવાન માટે બે જ વિભાગમાં ભગવાન વિભાજિત કરે છે. આપણે કઈ સ્ત્રી હોય પુરુષ હોય, ભગવાન બે જ વસ્તુમાં વિભાજિત કરી દે છે, અસુર અને દેવ. દેવી અને અસુરી શક્તિ. સંપદા એટલે ગુણ, સંપદા એટલે સંપત્તિ. બરાબર. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને ખૂબ પ્રેક્ટિકલ ચેપ્ટર છે આજનું, જેથી આપણને ખબર પડે કે આપણે ક્યાં છીએ એકચ્યુઅલી. બરાબર. દેવી આસુરી પ્રકૃતિ અથવા દેવી આસુરી સંપદા. બરાબર. તો અદ્ભુત વર્ણન છે આ ચેપ્ટર ની અંદર. પ્રભુપાદે જે તાત્પર્ય આપ્યું છે, તમે જરૂરથી એક એક શબ્દ ઉપર પ્રભુપાદે તાત્પર્ય આપ્યું છે અને તમે વાંચશો. બહુ સરળ ભાષામાં પ્રભુપાદે આપ્યું છે. જરૂરથી તમે લોકો વાંચજો, ભાવાર્થ જરૂરથી વાંચજો પ્રભુપાદનો, જેથી સમજાય. તો લોકો પોઝિટિવ ની વાત કરતા હોય, બી પોઝિટિવ બધાને કહેતા હોય, મોટા મોટિવેશનલ સ્પીકરો. પણ એકચ્યુઅલમાં પોઝિટિવ એટલે શું છે? ખરા અર્થમાં પોઝિટિવ એટલે શું અને નેગેટિવ એટલે શું, એ આપણને આ અધ્યાય શીખડાવે છે. લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ છે ને? હરે કૃષ્ણ. ચાલુ છે. આમાં પ્રિપેરિંગ લાઈવ સ્ટ્રીમિંગ એવું આવે છે, પણ યુટ્યુબ ચાલુ છે ને? ઓકે. વિડીયો ઓડિયો બધું બરાબર છે ને મારું? હા પ્રભુજી. ઓકે. તો બરાબર, આપણે પોઝિટિવિટી અને નેગેટિવિટી એટલે શું, ભગવાન એના વિશે ચર્ચા કરે છે. દેવી કોને કહેવાય ને આસુરી કોને કહેવાય? જનરલી આપણી સામે અસુર કોઈ કે એટલે આપણા મનમાં પિક્ચર કેવું આવે? અસુર એટલે એકદમ કાળો હોય, જાડો હોય, હાઈટ પૂરેપૂરી હોય, આખું એકદમ લાલ હોય, માથે બે શિંગડા હોય. બરાબર. આ અસુર. કારણ કે સિરિયલમાં આપણને આવું જ બતાવ્યું. રામાયણમાં જો રાવણને કેવો બતાવવામાં આવ્યો છે. બરાબર. હવે આમ તમે જો તો ખરેખર વાલ્મીકી રામાયણની અંદર રાવણનું સૌંદર્યનું વર્ણન છે. રાવણ ઇઝ હેન્ડસમ ગાય. રાવણ છે એ હેન્ડસમ હતો. બરાબર. એનાથી સ્ત્રીઓ મોહિત થઈ જાય એટલો હેન્ડસમ હતો રાવણ. આમાં જો કદરૂપો ને એવો બતાવે એવો ખરેખર નથી. એટલે ભગવાન એ સમજાવે છે કે ભાઈ કોણ આસુરી અને કોણ દેવી. બરાબર. એવું નહીં કે આસુરી એટલે માથે બે શિંગડા હોય. તમારી બાજુમાં આસુર બેઠો હોય અને હેન્ડસમ લાગે તમને. બરાબર. કોટ પહેરેલો હોય, ટાઈ બાંધેલી હોય, નીચે સરસ મજાના બ્રાન્ડેડ શૂઝ પહેર્યા હોય, પણ એ આસુર હોઈ શકે છે. બરાબર. દેવી અને આસુરી એક ગુણની વાત છે. ભગવાન એ ચર્ચા કરે છે. અને મોટા મોટિવેશનલ સ્પીકરો, બરાબર ને, એ જે ઉપદેશો આપતા હોય છે બધાને, બી પોઝિટિવ. પણ પોઝિટિવ એટલે શું ખરા અર્થમાં? ભગવાનની દ્રષ્ટિથી જોવામાં આવે, બરાબર, તો કોઈનું જે હિત થતું હોય, બરાબર, કોઈ જીવની હત્યા થતી રોકાતી હોય અને જો તમે ખોટું બોલતા હોય ને તો એ પોઝિટિવ છે. બરાબર. અને તમે ગમે એટલું દાન કરતા હોય, પુણ્ય કરતા હોય, પણ એમાં તમારી પ્રતિષ્ઠા, તમારું માન, બરાબર, તમારું નામ ઈ જો સેન્ટરમાં હોય તો ભગવાનના મત મુજબ ઈ નેગેટિવ છે. ભગવાન એ સમજાવે છે. અને પેલા જે 3 શ્લોક જે છે એની અંદર 2 કલાક ચર્ચા કરી શકાય. આપણે ઓવરવ્યુ તરીકે લઈએ છીએ લેવલ 1 ને. એટલે આપણે પ્રયત્ન કરીએ કે થોડું આપણને અધ્યાયમાંથી સમજાઈ જાય. તો પેલો શ્લોક ભગવાનથી જ ચાલુ થાય. શ્રી ભગવાન ઉવાચ. કારણ કે ભગવાને ગઈકાલે એમ કીધું 15મા અધ્યાયમાં કે આ ઊંધું વૃક્ષ છે અને આના મૂળ, આની જે ડાળીઓ ઉપરની સાઈડમાં પણ જાય અને નીચે પણ એનો વિકાસ થાય. તો સ્વાભાવિક છે, પ્રશ્ન થાય કે ઉપરની તરફ ડાળીઓ જાય એમાં ગુણ કેવા હોય ને નીચેની તરફ ડાળીઓ જાય એમાં ગુણ કેવા હોય. આ ડાળીઓ એટલે તમને ખબર પડી ગઈ ને 14 લોક છે. બરાબર. હવે આ મનુષ્ય શરીર મને મળ્યું છે, આમાં હું પુણ્ય કર્મ કરીશ, સારા કર્મ કરીશ, બ્રાહ્મણની સેવા અને આ બધું કરીશ તો શું થશે? તો કે મારી ડાળી ઉપરની સાઈડમાં જશે. મતલબ મને ઉપરની યોનિમાં જન્મ મળશે, સ્વર્ગ આદિ લોકની અંદર. તો મતલબ એ ડાળીઓ ઉપર ગઈ. જ્યાં મારા પુણ્ય કર્મ પૂરા થયા એટલે મારે પાછું નીચે ઉતરવું પડશે, પાછું હું અહીંયા આવીશ, મને ફેંકી દેવામાં આવશે ત્યાંથી. હવે અહીંયા આવીશ અને જો હું ખરાબ કર્મ કરીશ તો મારી ડાળીઓ મારા મૂળ નીચેની તરફ વિકાસ પામશે, નરક લોક તરફ. અને ત્યાં મારા પાપ કર્મની સજા મને મળી જશે એટલે પાછું મને એક મનુષ્ય શરીર પાછું આપવામાં આવશે, એટલે પાછી ડાળી ઉપર, એટલે ઝિગઝેગ થશે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે. ઓલો ક્યારેક હાર્ટ એટેક આવ્યો હોય અથવા હૃદયની તકલીફ હોય અને તમે ડોક્ટર પાસે ગયા હોય, ઓલો કાર્ડિયોગ્રામ કાઢતા હોય, જોયું તમે? હૃદયની પટ્ટી, કાર્ડિયોગ્રામ, ઈસીજી,
એમાં આવી રીતના હોય, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. બરાબર, આપણે આમ જ છીએ, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે, સતત સ્ટેબલ નથી. તો ભગવાન આ એ સમજાવે છે કે બરાબર કેવા ગુણ હોય તો ઉપરના લોક તરફ ગતિ થાય, કેવા ગુણ હોય તો નીચેના લોક તરફ ગતિ થાય. શ્રી ભગવાન ઉવાચ, કોને પોઝિટિવિટી કહેવાય, કોને સારા ગુણ કહેવાય? બરાબર, ભગવાન કહે છે અભયમ, અભય. અભય એટલે કોઈથી બીક ના લાગે. હવે આપણે તો કોઈના બાપથી બીતા નથી, એને અભયમ ના કહેવાય. પણ આને જ કહેતા, આપણે તો કોઈનાથી બીતા નથી. કૃષ્ણએ કીધું છે અભયમ. અભયમ એ નથી, અભયમ એટલે નિર્ભયતા. બરાબર, અને સંપૂર્ણપણે નિર્ભયતા. અભય, ભય ના લાગવો. શેનાથી? જન્મ મૃત્યુથી ભય ના લાગવો. સૌથી મોટો ભય છે ખરેખર જોવા જઈએ તો. એનો ભય નીકળી જાય, મૃત્યુનો ડર નીકળી જાય. બરાબર, અને આ ક્યારે થાય? અને જ્યારે જીવતા હોય ત્યારે પણ કોઈ પણ પ્રકારનો ભય ન હોય. ક્યારે થાય? જ્યારે સંપૂર્ણ વિશ્વાસ ભગવાન કૃષ્ણ ઉપર હોય, આધાર ભગવાન ઉપર હોય ને ત્યારે થાય. એટલે પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે જ્યાં સુધી અભયમ નામનો ગુણ હૃદયમાં પ્રગટ ના થાય ને ત્યાં સુધી સંન્યાસ લેવાનું વિચારવું નહીં. સંન્યાસ લઈને એવું વિચારે કોઈ વ્યક્તિ, બરાબર, કે મારું કોણ? બરાબર, ઘર, પત્ની, બાળકો, રૂપિયા, પૈસા અને સંપત્તિ બધું છોડી તો દઉં, પણ પછી હું ગયડો થાવ, બરાબર, સંન્યાસ તો લીધો, મારી સેવા કોણ કરશે? મને હોસ્પિટલ કોણ લઈ જશે? જો આવો ડર હૃદયની અંદર હોય તો એને અભયમ ગુણ ડેવલપ થયો ના કહેવાય. ને તો એને સંન્યાસ વિશે વિચારવું નહીં. સંન્યાસ તો ત્યારે લેવો જોઈએ કે કદાચ એકલા જંગલમાં જાય ને તો એને વિશ્વાસ હોવો જોઈએ કે મારી પહેલા મારા ભગવાન ત્યાં પહોંચી ગયા હોય. કારણ કે મારા ભગવાન કણ કણમાં વ્યાપ્ત છે. કૃષ્ણ છે એ કણ કણમાં વ્યાપ્ત છે. એટલે ભગવાનના ભક્તોને કોઈ ડર નથી હોતો. અભયમ, બરાબર. એક ઓલી અભય ચરણ નામની સિરિયલ મેં તમને લોકોને યુટ્યુબમાં જોવાનું કીધું હતું કે તમે જોજો. બરાબર, એની અંદર એક પ્રસંગ આવે છે. એક તાંત્રિક મેલી વિદ્યાના જાણકાર એક ફલ્ગુ બાબા કરીને, જે પોતાની જાતને ભગવાન તરીકે ઓળખાવતો હોય છે. અને પ્રભુપાદના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરના પિતાજી, ભક્તિનો ઠાકુરના સમયની વાત છે. અને મેજિસ્ટ્રેટ હતા એ સમયના. એટલે બધા લોકોને ખબર કે આ બધું જાણે છે, શાસ્ત્રય જાણે છે, અને એની પાસે પાવર પોઝિશન પણ છે. બરાબર, વેદો, ઉપનિષદો, પુરાણો બધું જાણે છે ભક્તિનો ઠાકુર. એમની પાસે કમ્પ્લેન ગઈ. ભક્તિનો ઠાકુર જયારે જતા હતા એને પરાસ્ત કરવા માટે શાસ્ત્રની ભાષામાં, બરાબર, ત્યારે એની પત્ની એને રોકે છે કે તમે એવા માણસ પાસે ના જાઓ. કારણ કે ઓલો જે મેલી વિદ્યા વાળો જે તાંત્રિક હતો, શક્તિશાળી હતો, ત્યાં બેઠા બેઠા કોઈના ઘરમાં પણ વ્યક્તિને બીમાર કરી શકે, પરવશ કરી શકે, બરાબર, કોક ઉપર ડિપેન્ડેબલ થઈ જાય, ઉભો પણ ન થઈ શકે એટલો બીમાર કરી શકે. આવી કાળી વિદ્યા મેલી વિદ્યા જાણતો હતો. ત્યારે એની પત્ની કહે છે કે એની પાસે તમે ના જાઓ, એકલા ના જાઓ. ત્યારે ભક્તિનો ઠાકુર કહે છે હું એકલો ક્યાં જાઉં છું, મારી સાથે મારું ભાગવતમ છે, મારા ભગવાન છે. કારણ કે ભાગવતમ લઈને જતા હતા, બરાબર. અને જ્યાં એનો એ આશ્રમ હતો ત્યાંથી દૂર ભક્તિનો ઠાકુરજી ભાગવતમના શ્લોકોનું પઠન કરવાનું ચાલુ કર્યું. જેવા ભાગવતમના શ્લોકોનું પઠન થવાનું ચાલુ થયું, ધીમે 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 સામેવાળાની બધી જ શક્તિઓ, બરાબર, ધીમે ધીમે નાશ થઈ. અને ઉલટાની એની બધી જ શક્તિઓ એના પોતાના ઉપર જ હાવી થઈ ગઈ અને એનું ત્યાં મૃત્યુ થઈ ગયું. આ ભાગવતમની શક્તિ છે. ક્યારે થાય? અભયમ. તો આમાં ઘણા બધા ગુણની ચર્ચા થશે આજે. તો શું એક એકની પ્રેક્ટિસ કરવાની? આજે હું અભયમની પ્રેક્ટિસ કરું છું, આવતીકાલે સત્વ સંશુદ્ધિ, આત્મશુદ્ધિની પ્રેક્ટિસ કરીશ, પછી જ્ઞાનનું સંવર્ધન કરીશ. ના, સાધના, સેવા, સત્સંગ, આ ત્રણ વસ્તુ બહુ જ મહત્વની છે. સાધના, જો રોજ 16 માળા થતી હોય, રોજ મંગલા આરતી થતી હોય, સેવા, બરાબર, હમણાં યાત્રા છે, ખૂબ સેવા કરવાનો મોકો મળે. યાત્રા એ આપણા માટે ઓપોર્ચ્યુનિટી છે. હમણાં વૃંદાવન ગયા હતા અને આપણા ગુજરાતી ભક્તો છે એ વૈષ્ણવ સેવામાં સૌથી મોખરે હતા. એવું નહોતું બીજા નહોતા કરતા, બધા કરતા હતા, પણ ગુજરાતીઓ દોડી દોડીને કરતા હતા, તમે જોતા હતા, બરાબર. અને હમણાં દ્વારકા યાત્રા છે, તો આપણી ગુજરાતી ટીમ રેડી છે વૈષ્ણવ સેવા કરવા માટે. સાધના તો તમે લોકો કરો છો, સેવા કરવાનો મોકો તમને ક્યારેક જ મળવાનો છે, યાત્રામાં. તમે તૈયાર છો? જે લોકો આવે છે? હા પ્રભુજી. વેરી ગુડ, ખૂબ સરસ. તો સાધના, સેવા અને ત્રીજું સત્સંગ, બરાબર. પરેશ શાહ પ્રભુજી, બરાબર, કઈ પણ સેવા હોય તો મને કહેજો પ્રભુજી, બરાબર. હંમેશા ખડે પગે હોય, બરાબર. ઘણા એમ કે ના અમે તો ભાઈ હવે ઉંમર લાયક થઈ ગયા,
બરાબર, અમારી મોટી ઉંમર છે, કેમ કરી શકીએ? હું જોતો હતો કે આપણા ગુજરાતીઓ મોટી મોટી ઉંમરના બધા માતાજીઓ વૃંદાવનની અંદર બરાબર પ્રસાદ પીરસી રહ્યા છે. ઘરે વાંકા માન વળી શકતા હોય, પણ ત્યાં દોડી દોડીને સેવા કરતા હોય. બહુ મહત્વની વસ્તુ છે. આ કરવાથી જ આ બધા ગુણનું સંવર્ધન થશે, ડેવલપમેન્ટ થશે, નહીતર નહીં થાય. જેવી કંપની હશે ને, જેવો સંગ કરશો ને એવા ગુણ આવશે. આપણે કાઠિયાવાડી એમ નથી કહેતા ભાઈ સંગ એવો રંગ, બરાબર? તો સંગ તમને યાત્રામાં મળશે. એટલે યાત્રાનું ખૂબ મહત્વ છે. તમે ગમે એટલી ભગવદ્ ગીતા વાંચશો, પણ લોકલ એસોસિએશન ખૂબ જરૂરી છે. ભગવાનના ભક્તોને મળવું, એની સાથે રહેવું, એની સાધના આપણે જોઈએ, એનો વ્યવહાર જોઈએ, એના સેવા કરવાનો ભાવ જોઈએ, એના ઉપરથી આપણને ખૂબ શીખવા મળે. યાત્રા કરીને આવ્યા પછી ભક્તિમાં, માળામાં ખૂબ નિષ્ઠા આવે, આપણને ખૂબ રુચિ આવે, મજા આવે જપ કરવાની. એક માળા વધારે કરી લો, હજી કરી લો, આ થાય, બરાબર? તો અભયમ બીજું છે સત્વ સંશુદ્ધિ, આત્માની શુદ્ધિ. બજારમાં કોઈ સાબુ મળે છે કે લઈ આવો ને ઘસીને નાઈ લ્યો તો આત્માની શુદ્ધિ થઈ જાય? ના. આત્માની શુદ્ધિ કેવી રીતના થાય? નીતિ નિયમોનું પાલન કરીએ, પ્રભુપાદે જે નિયમ આપ્યા છે નિયમોનું પાલન કરીએ, ભગવાનને ભોગ લગાડીએ. આ કરશું તો શું થશે? રોજ માળા કરશું, જપ કરશું, તો જેમ જેમ આ કરતા જઈશું તેમ એમ ચેતનાની શુદ્ધિ થશે, પવિત્રીકરણ થશે. અત્યારે આપણે ચેતનાની અંદર ઘણા બધા દોષ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, બરાબર? ધીમે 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 થશે. એટલા માટે યાત્રા એટલા માટે જ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, બરાબર? નિર્ભયતા, આત્મશુદ્ધિ, આ બધા ગુણો યાત્રામાં તમે આવો તો તમને આ ગુણો બીજામાં દર્શન થાય. અહીંયા ભગવદ્ ગીતામાં જે વાત કરવામાં આવે છે એ ભગવદ્ ગીતા મુજબ જીવન જીવતા એવા વૈષ્ણવોના આપણને દર્શન થાય, એનો આપણને સંગ પ્રાપ્ત થાય. તમને ખબર પડે કોણ કેટલી માળા કરે છે, બરાબર? કોણ કેટલી સેવા કરે છે, બરાબર? બધું તમને ત્યાં જોવા મળે, બરાબર? એટલા માટે ખૂબ જરૂરી છે સાધના, સેવા અને સત્સંગ. આપણને પ્રેરણા મળે, બરાબર? ઓકે. એના પછી આવે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, જે તમે લોકો રોજ કરી રહ્યા છો, બરાબર ને? રોજ ભગવદ્ ગીતા લેવલ 1, 2, 3, 4. એના પછી આવે દાન. દાન એટલે બધાને એક સરખું કરવાનું નહીં. પ્રભુપાદ બહુ ક્લિયર છે એ બાબતે. 4 આશ્રમ: બ્રહ્મચાર્યશ્રમ, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. ગૃહસ્થોએ દાન કરવું જોઈએ આપણે, પણ દાન કોને કરવું એ ઇમ્પોર્ટન્ટ છે. પરસેવાની કમાણી છે તો ગમે ત્યાં દાન નથી કરવાનું. કોને કરવાનું, કેવી રીતે કરવાનું, ક્યાં કરવાનું, કયા સમયે કરવાનું, ભગવાને એનું ગાઈડન્સ આપણને 17મા અધ્યાયમાં આપ્યું છે, બરાબર? તમે જરૂરથી પ્રભુપાદનું તાત્પર્ય વાંચો. પ્રભુપાદે બહુ ક્લેરિટીથી સમજાવ્યું છે. દાન ગમે ત્યાં નથી કરી શકાતું, કારણ કે દાનથી પણ બંધન થાય છે. આપણને એમ થાય કે દાન કરવાથી આપણને સ્વર્ગની પ્રાપ્તિ થાય. હું એમ કહું કે દાન કરવાથી પણ નર્કની પ્રાપ્તિ થઈ શકે છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ એની ચર્ચા આપણે આવતીકાલે કરીશું. જો એવી જગ્યાએ દાન થઈ ગયું તો મનુષ્ય શરીર તો બહુ દૂરની વાત છે, પણ અધમ યોની પણ પ્રાપ્ત થઈ શકે. એટલા માટે આ છેલ્લા અધ્યાય છે ખૂબ મહત્વના છે. એ આપણને રેડ સિગ્નલ આપે છે, આપણને એલર્ટ સાઇન આપે છે. જે આપણે બધા કરી રહ્યા છીએ એમાં એલર્ટ, સાધુ સાવધાન, ગમે ત્યાં દાન નથી કરવાનું. આત્મસંયમ, ઇન્દ્રિય ઉપરનો કંટ્રોલ. આજકાલ તો આની કોઈ ચર્ચા કરતું જ નથી. ઇન્દ્રિય ઉપર સંયમની વાત કરીએ તો એમ કે તો મજા કરવા તો જીવન મળ્યું છે, અને તમે એમ કહો છો કે ઇન્દ્રિય ઉપર સંયમ કરો. ભગવાન કહે છે નહીં, આત્મસંયમ, બરાબર? ઇન્દ્રિય ઉપર કંટ્રોલ રાખવો જોઈએ. એના પછી આવે યજ્ઞ પરાયણતા, એટલે કે સેક્રિફાઈસીસ, ગૃહસ્થો માટે ખાસ તો. યજ્ઞ એટલે એક તો સ્વાહા, સ્વાહા એ યજ્ઞ તો છે જે આપને ભૂદેવો કરાવે, બરાબર? પણ એ યજ્ઞ પ્રેક્ટિકલી જોવા જઈએ તો કળિયુગનો યુગ ધર્મ નથી, બરાબર? અને તમે જોવા જાવ તો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ કરાવવો હોય, બરાબર, તો બહુ બધું જોઈએ એની અંદર, બહુ બધું જોઈએ. જેમાં બ્રાહ્મણ જોઈએ જેનું ચરિત્ર એકદમ શુદ્ધ હોય, જેની સાધના એટલી બધી પ્રબળ હોય કે બ્રાહ્મણ રોજ સવારે 3 વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને બ્રાહ્મણ પોતે સાધના કરતો હોય, અને એ જ્યારે યજ્ઞ વેદી ઉપર બેસે અને યજમાન પાસે જ્યારે મનોરથ કરાવે, બરાબર, એની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે, તો એ મનોરથ એ બ્રાહ્મણ ત્યારે કરાવી શકે કે જ્યારે બ્રાહ્મણની પોતાની સાધનાથી દેવતાઓને પ્રસન્ન કરી અને પોતાના યજમાન માટે દેવતાઓ પાસે વરદાન માંગી શકે.
બ્રાહ્મણ. બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. આવા બ્રાહ્મણો મળવા મુશ્કેલ છે અત્યારે, કે જે દેવતાઓને પ્રસન્ન કરીને તમારી ને મારી મનોકામના દેવતાઓ પાસે મનાવી શકે કે નહીં નહીં ભાઈ, જો મારા યજમાન છે એનામાં શુદ્ધતા નથી, બરાબર, પણ એ તમને સેક્રિફાઈસીસ આપે છે, તમને યજ્ઞ દ્વારા અર્પણ કરે છે આહુતિ, તો તમે એના ઉપર પ્રસન્ન થાવ અને હું તમને જે શ્લોક બોલી અને જે વિનંતી કરું છું એની પૂર્ણ કરો. આવા બ્રાહ્મણ મળવા કળિયુગની અંદર મુશ્કેલ છે. અને જે કોઈ છે આવા બ્રાહ્મણો છે, બરાબર, એ લોકો કર્મકાંડમાં બહુ ઇન્ટરેસ્ટ નથી ધરાવતા. એ પોતાની ભક્તિ કરે છે અને શાંતિથી જીવન જીવે છે અને ભગવત ધામ જાય છે, બરાબર. તો બહુ ડિફિકલ્ટ છે. બીજું, યજ્ઞ કુંડમાં હોમવા માટેની જે આહુતિ જોઈએ, શુદ્ધ જોઈએ, દેશી ગાયનું ઘી, ગીર ગાયનું ઘી જોઈએ. હવે આપણે બધા ડાલડા ઘી ખાવા વાળા, 500 રૂપિયા કિલો ઘી, બરાબર. અને કળિયુગનો પ્રભાવ તો તમે જુઓ. આજકાલ તો બજારમાં, બરાબર, કે મંદિર માટેનું ઘી જુદું મળે છે, દીવા વાયટું કરવા માટેનું ઘી જુદું મળે છે, કે જેનો ભાવ 200-250 રૂપિયામાં તમને કિલો એ લોકો આપી દે. 200 રૂપિયાનું કિલો ઘી કેવી રીતના બની શકે? ક્યારે વિચાર્યું? ઘરે દૂધ લઈ આવો અને એકવાર વિચારો કે 200, 300, 500 રૂપિયામાં ઘી કેવી રીતના બને. એકવાર બનાવી જુઓ, ખાલી પ્રેક્ટિકલી, બરાબર. બજારમાંથી તમે વેચાતું દૂધ લઈ આવો અને ઘી બનાવી જુઓ. કેટલા લીટર દૂધ ખાલી જોઈએ એની અંદર જુઓ તો 1 લીટર, બરાબર, 1 કિલો ઘી બનાવવા માટે. તમે ઘીની ઓરિજિનલ કિંમત જુઓ ને, દેશી ગાયનું, બરાબર, દૂધ અને એમાંથી ઘી બને, તો એની જે રો કોસ્ટ હોય ને એ 1200 થી 1500 ની આસપાસ પડે. એની રો કોસ્ટ છે. પછી એનું લેબલિંગ ને એનું પેકિંગ ને ટ્રાન્સપોર્ટેશન કરે એટલે ઘી એક્સપોર્ટ થાય. એમાં જો કહેવાય કે અહીંથી ફોરેન કન્ટ્રીઝમાં, એબ્રોડમાં જાય તો એની કિંમત 3500 થી 4000 રૂપિયા પર કેજી થાય. અને ઇન્ડિયાની અંદર 2000 રૂપિયા ઉપરનો રેટ થાય. ત્યારે જ એ ઘી પ્યોર એટલા રેટમાં, જે આપણે A2, બરાબર, કહીએ છીએ, બને. એવું ઘી આપણે યજ્ઞમાં આપીએ છીએ બ્રાહ્મણોને. આપણે સસ્તામાં સસ્તી કોથળી ગોતી આવીએ છીએ, બરાબર. એનાથી આપણે યજ્ઞ કરતા હોય તો એવું ઘી દેવતાઓ પીવે કે એનાથી દેવતાઓ થોડા પ્રસન્ન થવાના છે, બરાબર. તો શુદ્ધ બ્રાહ્મણ, ચરિત્ર સારું હોય, અને હા, વેદના મંત્રનું ઉચ્ચારણ શ્રેષ્ઠ હોવું જોઈએ. થોડું કે આગુ પાછું થાય તો વેદના મંત્રોમાં ચાલે નહીં. ખબર છે તમને? વેદના મંત્રોમાં ચાલે નહીં. આજકાલ તો ઘણા બધા ભૂદેવો, બરાબર, પાન માવા ખાઈને તો, બરાબર, ને કરાવતા હોય, મંત્રોચ્ચાર કરતા હોય છે, જોયું છે. બહુ અઘરું છે અને આ ખર્ચાળ પદ્ધતિ છે. ગઈકાલે જ અમે લોકો રેકી કરવા માટે સોમનાથ અને દ્વારકા ગયા હતા. સોમનાથ ની અંદર તમારે હોમાત્મક અતિરુદ્ર કરાવવો હોય, મહારુદ્ર કરાવવો હોય, એની કોસ્ટ ત્યાં લખી હતી સૌથી ઉપર 27 લાખ રૂપિયા. 27 લાખ રૂપિયાનો ખર્ચો થાય. એનાથી નીચે કઈક 2,71,000, બરાબર, જે હોમાત્મક, કે જેમાં કેટલા બધા બ્રાહ્મણો બેસીને, બરાબર. એની જગ્યાએ તમે ઘરે બેસીને શિવજીનું નામ લઈ તો, બરાબર, ના, પણ એમાં આપણને રુચિ નથી ને. આપણને એમ થાય કે એના થોડું થાય. હોમાત્મક કરવું જોઈએ. 15 બ્રાહ્મણો બેઠા હોય ને સ્વાહા સ્વાહા, બરાબર, ધુમાડાના ગોટે ગોટા હોય તો આપણે એમ થાય આનાથી કઈક થવું જોઈએ. આપણને નામની શક્તિ ઉપર આપણને વિશ્વાસ નથી, એટલા માટે. કળિયુગનો યુગ ધર્મ નામ છે, યજ્ઞ છે જ નહીં. કૃત્ય યજ્ઞાય તો વિષ્ણુ, ત્રેતાયામ યજતો મખે, દ્વાપરે પરિચર્યાયા, કલો તદ હરિકીર્તનાથ. સ્વયં વેદવ્યાસજી લખીને ગયા છે. આ કઈ ઇસ્કોનનો શ્લોક નથી, ભાગવતમનો શ્લોક છે, બરાબર. સ્વયં બ્રહ્માજી લખી ગયા છે કલિસંતરણ ઉપનિષદમાં. હરેર નામ હરેર નામ એવ કેવલમ, કલૌ નાસ્તિ એવો નાસ્તિ ગતિરન્યથા. હરિના નામ સિવાય કળિયુગની અંદર કોઈ ગતિ નથી. ત્યાં નથી કીધું યજ્ઞ કરો તો. બહુ ક્લિયર છે. તો યજ્ઞ એટલે કળિયુગનો યુગ ધર્મ છે. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. કોણ સમજાવી શકે આ આપણને? જે આચાર્ય એ સમજાવી શકે કે ભાઈ અહીંયા યજ્ઞ પરાયણતા એટલે કે યજ્ઞ એટલે કે જપ કરવાની વાત છે. યજ્ઞ એટલે મંગલા આરતીમાં જવાની વાત છે. યજ્ઞ એટલે ભગવાને ભગવદ્ ગીતામાં જે પ્રમાણે જીવન જીવવાનું કહ્યું છે એ મુજબનું જીવન જીવીએ એ પણ યજ્ઞ છે, બરાબર. વેદાધ્યયન તમે લોકો જે કરો છો, સ્વાધ્યાય, બરાબર, ખબર પડે ના પડે, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ. 1 શ્લોકથી શરૂઆત કરીએ, 1 શ્લોક, 2 શ્લોક, ધીમે ધીમે, બરાબર. જ્યાં જ્યાં ડાઉટ હોય ત્યાં અંડરલાઈન કરીએ, આપણે સિનિયરને પૂછીએ, બરાબર. વેદાધ્યયન. તપશ્ચર્યા, મનુષ્ય જીવન છે તપ માટે છે, મોજ કરવા માટે નથી. આપણને એમ કે મોજ કરવા માટે છે. એટલે તપશ્ચર્યા, મનથી તપશ્ચર્યા, વાણીની તપશ્ચર્યા અને કર્મથી તપશ્ચર્યા.
3 પ્રકારની તપશ્ચર્યા છે. એટલા માટે એકાદશીના વ્રત કરીએ છીએ આપણે, દામોદર માસ, ચાતુર્માસ, બરાબર. તપશ્ચર્યા, પોતાનું શરીરને અનુલક્ષીને તપશ્ચર્યા કરવી જોઈએ. એકાદશીના ઉપવાસ તો જરૂરથી કરવા જોઈએ. સૌથી મોટું તપ છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગલા આરતી એટેન્ડ કરવી, 16 માળા કરવી. તપશ્ચર્યા છે, બધાથી ના થાય, થાય જ બધાથી. રોજ 16 માળા કરવી, એક આસન ઉપર બેસીને બ્રહ્મ મુહૂર્તમાં થઈ જાય? અઘરું છે ને? એ પણ તપ છે, તપશ્ચર્યા. એના પછી આવે સાદાઈ. ભગવાનને અહીંયા દેવી ગુણોની વાત કરે છે, એટલે ભગવાનને કેવા ગુણો ગમે છે ભગવાન એની વાત કરે છે. સાદા એટલે સરળતા, ડુપ્લિસિટી નહીં. ભગવાનને એવો ભક્ત ગમે છે કે જેનું મન, વિચાર, આચરણ, બરાબર, વાણી આ બધું સેમ હોય, જુદું જુદું નહીં. કે મનમાં કંઈક ચાલતું હોય, વાણીમાં કંઈક ચાલતું હોય અને પોતાના આચરણમાં કંઈક જુદું જ હોય. એને ડુપ્લિસિટી કહેવાય, બરાબર. એને સાદાઈ ના કહેવાય, એને સરળતા ના કહેવાય, બરાબર, ડુપ્લિસિટી. તો ભગવાનને એવો ભક્ત ગમતો નથી. અહિંસા, હિંસા એ ભગવાને આસુરી ગુણ કીધો છે, કે પોતાના જીભના ટેસ્ટ માટે નાના નાના જીવની હત્યા કરી નાખવી ને, ભગવાને એને આસુરી ગુણ કીધો છે. અહિંસા, અહિંસાના 2 અર્થ છે. એક તો આપણાથી નિર્બળ જે જીવ છે એની હત્યા કરવી આપણા એન્જોયમેન્ટ માટે, અને બીજું હિંસા એ પણ છે કે કોઈ વ્યક્તિ હોય એને તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપતા નથી, જ્યારે તમે પોતે ભગવદ્ ગીતા વિશે જાણો છો, ભગવાન વિશે જાણો છો, અને તમે બીજાને એનો પ્રચાર નથી કરતા, એને પણ હિંસા કીધી છે પ્રભુપાદે, બરાબર. તો આગળનો ગુણ છે સત્યતા. સત્યતા હોય, દેવી ગુણ છે. સ્વાર્થને ખાતર સત્યને વિકૃત કરવું જોઈએ નહીં. ભગવદ્ ગીતા ઉપર કેટલાય બધા ભાષ્ય મળે છે અલગ અલગ. બધાએ પોતપોતાના સ્વાર્થ માટે પોતાના મનના વિચારો ભગવદ્ ગીતા ના ખંભે બંદૂક રાખીને ફોડેલા છે. કોઈ એમ કીધું છે ભગવદ્ ગીતામાં કર્મયોગ આપ્યો છે, કર્મ કરો. કોઈ એમ કે ભગવદ્ ગીતામાં ધ્યાન યોગ આપ્યો છે, ધ્યાન, મેડિટેશન. કોઈ એમ કે ભગવદ્ ગીતામાં નિષ્કામ કર્મયોગ છે, કોઈ એમ કે ભગવદ્ ગીતામાં દાન કરવાની જ વાત છે, બરાબર. તો આ સ્વાર્થ ખાતર ભગવદ્ ગીતાના ભાષ્યને વિકૃત કર્યું છે. ઓરિજિનલ નથી, એટલા માટે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, યથારૂપ. જ્યારે અહીંયા ભગવદ્ ગીતાનું ટાઇટલ યથારૂપ આપવામાં આવે છે, એનો મતલબ જ એવો થાય છે કે બીજી ભગવદ્ ગીતા યથારૂપ નથી, આપણી યથારૂપ છે. કૃષ્ણ જે કહેવા માંગે છે, એટલે ઘણા બધા જો તમને મળશે, આજે તમે જો યુટ્યુબ ની અંદર વિડીયો મળશે ઘણા બધા, કે ઇસ્કોન વાળા બ્રેન વોશ કરે છે. અચ્છા, બ્રેન વોશ કરીને શું કરે ભાઈ? તો કે ઇસ્કોન ની અંદર જે કોઈ ભગવદ્ ગીતા વાંચે ભગવાનનો ભક્ત બની જાય છે. અચ્છા, તો ભગવદ્ ગીતા વાંચીને શું બને? ગેંગસ્ટર બને? ભગવદ્ ગીતા વાંચીને શું કરે? બુટલેગર બને? દારૂ વેચવાનું ચાલુ કરે? ખોટું બોલવાનું ચાલુ કરે? વ્યભિચારના રસ્તે જતો રહે? શું કરે? ભગવદ્ ગીતા છે શેના માટે? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. શું કહેવા માંગે છે ભગવાન? મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કરું. શું કહે છે ભગવાન આપણને? ભગવદ્ ગીતા વાંચીને કોઈ ભક્ત ના બને, શું બનવું જોઈએ? બરાબર. એટલે બધા એમ કે છે કે ઇસ્કોનની ભગવદ્ ગીતા બ્રેન વોશ કરે. વાત તો સાચી છે, અમે બ્રેન વોશ કરીએ છીએ. બ્રેન ની અંદર જે ખરાબ કચરો ભરેલો છે અમે કાઢવાની કોશિશ કરીએ છીએ. ઇસ્કોન બ્રેન વોશ કરી રહ્યું છે. ઇટ ઇઝ ટ્રુ, બરાબર. મગજની અંદર જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય જે ભરેલા છે, કાઢવાની ઇસ્કોન કોશિશ કરી રહ્યું છે, બરાબર. જે ભ્રમ ભરેલા છે, ખોટી ધારણાઓ છે, કાઢવાની કોશિશ કરે છે, બરાબર. તો આ થઈ ગયું સત્યતા, એટલે પ્રભુપાદે એઝ ઇટ ઇઝ પીરસ્યું છે. એના પછી આવે ક્રોધ વિહીનતા, ગુસ્સો ને કંટ્રોલ કરવો જોઈએ. આપણા આચાર્ય તમે જો અમરીશ મહારાજ, હરિદાસ ઠાકુર, બરાબર ને, એને આપણને બતાવ્યું છે ભગવદ્ ગીતાને જીવન જીવ. ભક્ત સહનશીલ હોવો જોઈએ, બરાબર. જરૂર પડે ખાસ તો પોતાના માટે, પણ જયારે એને ખબર પડે કે બીજા વૈષ્ણવ ઉપર કોઈ હુમલો કરે છે, પોતાના ગુરુ વિશે કોઈ કંઈક બોલી રહ્યું છે, બરાબર, તો વૈષ્ણવ ત્યાં ગુસ્સો પણ બતાવે છે. શાસ્ત્રમાં તો ત્યાં સુધી લખ્યું છે કે બીજા વૈષ્ણવની નિંદા કોઈ કરે તો એની જીભ કાપી લેવી જોઈએ. આપણાથી જો એની જીભ ના કાપી શકાય ને, તો ત્યાંથી ઊભું થઈને જતા રહેવું જોઈએ. એવા કોઈ વ્યક્તિ સાથે આપણા સંબંધો ના હોવા જોઈએ કે જે વૈષ્ણવ નિંદા કરે છે, કે જે વૈષ્ણવની ટીકા કરે છે, બરાબર. જે પરમ સંન્યાસી હોય, ગુરુ મહારાજ હોય, બરાબર, આવા જેમને પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. પેલો નામ અપરાધ છે. ભગવાન કે નામ મેં
બરાબર, ભગવાનના નામના પ્રચારમાં જે જોડાયેલા હોય, મહાભાગવતોની નિંદા કરવી, આ પહેલો નામ અપરાધ છે. અને આ નામ અપરાધ કોઈ કરતું હોય ને, જો તમે એને સાથ આપતા હોય તો તમારી માળામાં કોઈ દી ક્લેરિટી ના આવે. નામ અપરાધ છે, પહેલો ફર્સ્ટ પદ્મ પુરાણનો આ શ્લોક છે. યાદ રાખવું, આવા લોકોનો સાથ કોઈ દી નહીં આપો. તમે એને સુધારી શકો, વેલ એન્ડ ગુડ. ના સુધારી શકો, આવા વ્યક્તિનો ત્યાગ કરો જે વૈષ્ણવ નિંદા કરતા હોય. બરાબર. અને તમે ક્રોધ પણ બતાવી શકો છો. બરાબર, વૈષ્ણવ માટે, આચાર્ય માટે, ભગવાન માટે તમે ક્રોધ કરી શકો છો. હનુમાનજી મહારાજે ક્રોધ કર્યો હતો ને. ક્રોધ વગર તો કઈ લંકાને હળગાવી નહીં નાખી હોય ને, એમનો વિધાઉટ ક્રોધ. ક્રોધની જ્યાં જરૂર પડે ત્યાં ત્યાગ. બરાબર, ભગવાન આગળનો ગુણ કહે છે ત્યાગ એટલે શું? બધું છોડી દેવું, ઘર પરિવાર બાળકો છોડી દેવાના, જે કઈ છે નહીં. સાચો ત્યાગ એટલે શું? સાચો ત્યાગ એટલે આપણી પાસે જે કઈ છે એ ભગવાનની સેવામાં લગાડીએ. બરાબર. સૌથી મોટી સંપત્તિ કઈ છે? સૌથી મોટી સંપત્તિ કોહિનૂર હીરો કઈ છે? તમને પ્રશ્ન પૂછું છું. સૌથી મોટી સંપત્તિ કઈ છે? સમય. સમય સૌથી મોટી સંપત્તિ છે. સમય, ટાઈમ. બરાબર. 1 મિનિટ બરાબર તમે પાછી ખરીદી શકતા નથી. લાખો રૂપિયા આપવાથી પણ 1 મિનિટને પાછી ખરીદી શકાતી નથી. સમય સૌથી મોટી સંપત્તિ જે તમે લોકો ઇન્વેસ્ટ કરો છો ભગવાનમાં. હા, તમારી પાસે પૈસા હોય, રૂપિયા હોય, ધન હોય, સંપત્તિ હોય, તમારી પાસે જાજી બધી જમીન હોય. બરાબર. હા, 5-6 વીઘા આપો ભગવાનની સેવામાં. ઘણા બધા લોકો આપી દે છે. બરાબર, અલગ અલગ જગ્યાએ મકાન હોય, આપી દો. ભગવાનની સેવામાં લગાડવાની કોશિશ કરો. થોડું થોડું દાન કરવું જોઈએ. ખૂબ રૂપિયા પૈસા હોય, થોડું ધન આપો. અને હું એમ કહું કે થોડું હોય ને તો થોડામાંથી પણ થોડું આપો. બરાબર. દર મહિને 5,000 કમાતા હોય ને તમે કદાચ, તો 50 રૂપિયાનું દાન કરવાની તો શરૂઆત કરો. 50 રૂપિયા. સામાન્ય માણસ છે ને એ વ્યસનની પાછળ દર મહિને 3-4-5 હજાર રૂપિયાનો ખર્ચો કરે છે ગુજરાતની અંદર. જે લોકો માવા ખાય છે બધાને ખબર હશે. માવા ખાય, તમાકુ ખાય, પાન ખાય. બરાબર. એક માવાની કિંમત લગભગ 15-20 રૂપિયા હોય છે. સામાન્ય માણસ 4-5 માવા તો રોજના લોકો ખાય છે. રોજના 100-150-200 રૂપિયા ખાલી માવાનું બિલ હોય. બરાબર. દર મહિને મિનિમમ 3-4-5 હજાર રૂપિયા તો પાનવાળાની દુકાનનું બિલ એનું હોય છે. આપણે એની પાસે જઈને એમ કે ભગવદ્ ગીતા લઈ લો 200 રૂપિયાની, તેની પાસે પૈસા ના હોય. બરાબર. એટલે ભગવાને ઈશોપનિષદના બીજા શ્લોકમાં કીધું છે કે તમારે તમારી જરૂરિયાત પૂરતું જ લેવાનું છે. બધું આપણી બાપુજીની સંપત્તિ નથી, બીજા માટે રાખવાનું છે. ઈશોપનિષદનો બીજો શ્લોક આવું કહે છે. બરાબર. અને તમારી પાસે જે કઈ છે એને ભગવાનની સેવામાં વાપરવાનું છે. એવું નહીં કે બધું મારું જ છે. બરાબર. તો ત્યાગ. એના પછી આવે શાંતિ. શાંતિ ત્યારે આવે કે ઉપરના ગુણો ડેવલપ થાય તો ઓટોમેટિક શાંતિ આવે. છિંદ્રા વ્યસનમાં, અરુચિ, બીજાની નિંદા ટીકા પંચાયત ના કરવી જોઈએ. આપણને તમે બહુ રસ છે. બરાબર ને. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, પંચાયત કરવામાં આપણને બહુ રસ છે. ભગવાન કે એ આસુરી ગુણ છે, ના કરવી જોઈએ. બીજાના ફોલ્ટ ના શોધવા જોઈએ, દુર્ગુણો ના જોવા જોઈએ. બરાબર. નિંદા પંચાયત ટીકા ના કરવી જોઈએ. અને જીવ માત્ર ઉપર દયા. ક્યારે આવે જીવ માત્ર ઉપર દયા? જ્યારે તમને ખબર પડે કે બધાનો બાપ એક જ છે. દયા તમને તો જ આવશે ને. રોડ ઉપર નીકળતા હોય, તમને કૂતરા ઉપર દયા આવશે. તમને ખબર પડી જશે કે ભાઈ આ એના પૂર્વ જન્મના કર્મના કારણે કૂતરાની યોનિમાં ફસાયો છે. બરાબર. બાકી છે તો આ આત્મા, અને હું આત્મા છું. એને કૂતરાનું કોસ્ચ્યુમ પહેર્યું છે, મેં આ વખતે મનુષ્યનું કોસ્ચ્યુમ પહેર્યું છે. ત્યારે તમને ઓટોમેટિક દયા આવશે. બરાબર. ત્યાં સુધી દયા નહીં આવે. એટલે ભગવદ્ ગીતામાં જયારે 6ઠ્ઠો સ્કંદની જયારે વાત આવે છે, ચિત્રકેતુ મહારાજ નું પરમેશ્વર સાથેનું જે મિલન જે છે, એના જે ઉપદેશો છે, એમાં સરસ પ્રભુપાદ એક જગ્યાએ તાત્પર્યની અંદર લખે છે, લગભગ 37મો શ્લોક છે. ત્યાં પ્રભુપાદ બહુ સરસ લખે છે, જીવ માત્રનું કલ્યાણ એક જ વસ્તુમાં છે. તમે જ્યાં સુધી કોઈ વ્યક્તિને ભગવત ભક્ત નથી બનાવી દેતા ને, બરાબર, ત્યાં સુધી એનું કોઈ કલ્યાણ નથી. એટલા જગતમાં સર્વોપરી કલ્યાણનો કોઈ રસ્તો હોય તો એ ભગવદ્ ગીતાનો પ્રચાર અને પ્રસાર છે. તમે કોઈ વ્યક્તિને ભગવાનનો ભક્ત બનાવી દેશો ને, તો એને તમારે શીખડાવવું નહીં પડે કે દયા કરવાની છે, નિર્બળો ઉપર દયા, ગરીબો ઉપર દયા કરવાની. એ શીખડાવવાની જરૂર નથી તમારે એને. નદીઓમાં કચરો નથી ફેંકવાનો, શીખડાવવાની જરૂર નથી. વૃક્ષો નથી કાપવાના, શીખડાવવાની જરૂર નથી. ચોખ્ખાઈ રાખવાની છે, સ્નાન કરવાનું છે, શીખડાવવાની જરૂર નથી. ભક્ત ખાલી બનાવી દો. સર્વોપરી કલ્યાણ છે જ્યારે કોઈ વ્યક્તિને તમે વૈષ્ણવ બનાવો છો. નિર્લોભીપણું.
લોભ ના હોવો જોઈએ. લોભ હોવો જોઈએ, કથાનો લોભ હોવો જોઈએ, પ્રવચનનો લોભ હોવો જોઈએ, બરાબર, ભગવાનની સેવા, વૈષ્ણવ સેવાનો લોભ હોવો જોઈએ. મને સેવા ના મળી પ્રભુજી, તમે બધાને સેવા આપી, હું રહી ગયો, આ સેવા હોવી જોઈએ. પ્રભુજી કઈ સેવા છે? મારા માટે કઈ સેવા છે? હું આ કરી નાખું, હું તે કરી નાખું? વૈષ્ણવ સેવા, ભગવાનની સેવા, પ્રવચન, કથા નો લોભ હોવો જોઈએ આપણને, બરાબર. આટલી મોટી યાત્રા ઓર્ગેનાઇઝ થાય, પ્રશ્ન હોવો જોઈએ કે ભાઈ નામનિષ્ઠા પ્રભુ આવે છે, એનો સંગ મળે એવી કઈ વ્યવસ્થા તમે કરી છે ને? દર્શન તો તમે હું બેટ દ્વારકા જાય તો આપણે કરી શકીએ, પણ જયારે પરમ વૈષ્ણવ આવતા હોય તો એનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટેની કઈ વ્યવસ્થા કરી કે નહીં? બરાબર, આ પ્રશ્ન હોવો જોઈએ, લોભ લાગવો જોઈએ આપણને, બરાબર. વૈષ્ણવ સંઘનો સૌમ્યતા, બરાબર, સરળતા, સૌમ્યતા, પોલાઇટનેસ હોવી જોઈએ, નિષ્ઠુર ના હોવો જોઈએ. ભગવાન કે મારો ભક્ત સૌમ્ય સ્વભાવનો હોય, વિનમ્ર એકદમ, લજ્જા, શરમ આવી જોઈએ. પશુને શરમ ના આવે, આપણને શરમ આવી જોઈએ, પણ આજે આપણે પશુ કરતાય બદતર થઈ ગયા છીએ. અને બોલિવૂડ ને હોલીવુડ ના કારણે અત્યારની યંગ જનરેશનને શરમ નામની વ્યાખ્યા ભૂલાઈ ગઈ છે. શરમ જેવું કઈ રહ્યું નથી. તમે જોવો ને દિલ્હીમાં ને મુંબઈમાં ને, બરાબર, મોટા મોટા વડીલોને મુસાફરી કરતા શરમ આવે, આવા આવા દ્રશ્યો ટ્રેનની અંદર જોવા મળે છે આજે, બરાબર. તો લજ્જા, નિશ્ચય, દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. 18 દિવસ તો ગમે એમ કરીને હું પૂરા કરીશ. લેવલ 1 કમ્પ્લીટ કરીને લેવલ 2 માં તો હું એન્ટ્રી લઈને જ રહીશ. નિશ્ચય, તેજ, જ્યાં જરૂર પડે ત્યાં તેજ બતાવવું પડે. ક્ષત્રિય માટે, નિર્બળની રક્ષા કરવા માટે તેજ બતાવવું પડશે. બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ચાલશે નહીં. ભારતની અંદર એક મહાત્મા થઈ ગયા, અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ જ કરતા હતા. બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ના ચાલે. કૈટવ ધર્મ છે એ, પરો ધર્મ નથી. શાસ્ત્રમાંથી આપણે ભણવું પડશે કે પરો ધર્મ શું છે, કૈટવ ધર્મ શું છે, ઉપધર્મ શું છે, બરાબર, આપાતકાલીન ધર્મ શું છે. અહિંસા પરમો ધર્મ બધી જગ્યાએ નહીં ચાલે. તમે અત્યારે ભારતની બોર્ડર ઉપર જાઓ અને સૈનિકોને કયો અહિંસા પરમો ધર્મ, બંદૂક બધા નીચે મૂકી દો, એને જે કરવું હોય કરે, આપણે બંદૂક નહીં ચલાવીએ, ચાલશે? બોર્ડર ઉપર જઈને વાત કરી જુઓ. ઇઝ ઇટ પોસિબલ? કોઈ પણ દેશમાં આ વસ્તુ શક્ય બને હિંસા વગર? નહીં શક્ય બને. આ તમે હું ભગવદ્ ગીતાનો ક્લાસ સાંભળી રહ્યા છીએ. ક્યારે સાંભળી રહ્યા છીએ? કે આપણા જાબાઝ સૈનિકો બોર્ડર ઉપર બેઠા છે આપણી રક્ષા કરવા માટે, ખાધા પીધા વગરના, ઘર પરિવાર બાળકોને છોડીને. ત્યારે અધર્મી લોકો શાંતિથી બેઠા છે. બાકી હમણાં એ બધા બંદૂક નીચે મૂકી દે ને, 1 કલાકની અંદર આ એન્ટ્રી થઈ જાય અધર્મી લોકોની. તમારા અને મારા, બરાબર, બાળકો શાંતિથી જીવી ના શકે ને, સ્કૂલે ના જઈ શકે ને, આપણે આ ક્લાસ ના ચલાવી શકીએ. તો બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ ના ચાલે. જે આનો પ્રચાર કરતા હતા ને એનો વધ જ છેલ્લે, બરાબર, ને બંદૂક મારીને થયો. આ વસ્તુ પ્રૂવ કરે છે બધી જગ્યાએ અહિંસા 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 ના ચાલે, બરાબર. જ્યાં હિંસાની જરૂર પડે. પ્રભુપાદ બહુ પ્રેક્ટિકલ હતા, જોવો તમે. આ પ્રભુપાદ સમજાવે છે, આ આપણા શબ્દ નથી. પ્રભુપાદ બહુ પ્રેક્ટિકલ હતા, બરાબર. ક્ષમા, હા, પછી જે તેજ હોય, બરાબર, એની સાથે સાથે ક્ષમા પણ હોવું જોઈએ, કોકના દોષો માફ કરવા માટે, બરાબર, એ પણ હોવું જોઈએ. ધૈર્ય હોવું જોઈએ, ધૃતિ, ધૈર્ય, ધીરજ હોવી જોઈએ. શોચમ, 2 પ્રકારની સૂચિ, આભ્યંતર સૂચિ, બાહ્ય સૂચિ, શરીરથી સૂચિ, મનથી સૂચિ, આચરણથી સૂચિ, આવી રીતના 3 પ્રકારની પણ થાય. તો આ સૂચિ હોવી જોઈએ, બરાબર. અને ઈર્ષાથી મુક્તિ હોવી જોઈએ. આપણને સગા ભાઈની ઈર્ષા થાય છે, એમાં તમે જો, આપણે એવું લાગે ઈર્ષા આપણા બધામાં ભરેલી છે. આપણા પાડોશીથી ઈર્ષા થાય, બરાબર. આપણે ભક્તિમાં આવ્યા પછી આપણને ઈર્ષા થાય. ઓલો તો સરસ ભક્ત બની ગયો, હું રહી ગયો, બરાબર. આની આટલી માળા થઈ ગઈ, મારી બાકી રહી ગઈ, બરાબર. આપણને આપણાથી ઈર્ષા થાય. ઈર્ષા આમ કહેવાય ને, બધાની અંદર ભરી ભરીને મૂકેલી છે. તો ઈર્ષાથી મુક્તિ. અને છેલ્લે માનની ઈચ્છાથી મુક્તિ. છેલ્લે પોઈન્ટ મૂક્યો છે, માનની ઈચ્છા. બધાની અંદર આ સૂક્ષ્મ ભાવના રહેલી છે, મને માન મળે, મને સન્માન મળે. એટલે જો ને આજકાલ લગ્ન પ્રસંગ હોય તો પેલા એક ફોન કરે, આવવાનું છે, પછી કંકોત્રી મોકલાવવામાં આવે, પછી રૂબરૂ એક ઇન્વિટેશન આપવામાં આવે, અને લગ્નના 2 દિવસ પહેલા પાછો ફોન કરવામાં આવે. આ બધા ટ્રેન્ડ અત્યારે ચાલે છે. અને એમાં જો કંકોત્રી પહોંચી ગઈ પણ ફોન ના થયો તો ફોન ક્યાં એનો આવ્યો છે? અને એમાં ફોન થયો અને એમાં જો એવો આગ્રહ ના દેખાણો તો એમ લાગે ફોન આવ્યો તો ઉપર છોલું કહેતા હતા, કઈ એવો કઈ આગ્રહ નહોતો, કઈ એવું માન આપ્યું નહીં.
અને એમાંય બધું થઈ ગયું. જો ત્યાં ગયા અને જે યજમાન જે છે જેની ઘરે લગ્ન છે થોડા બિઝી છે અને એ જો તમને મળવા ના આવી શક્યા, સેકન્ડ તમારી સાથે હાથ ના મિલાવ્યો, અથવા તો તમને જોઈતું એવું માન ના આપ્યું, સોફા ઉપર ના બેસાડવામાં આવ્યા, બરાબર, રિસેપ્શનમાં આગળ સોફામાં ના બેસાડવામાં આવ્યા, તોય ખોટું લાગી જાય. જોયું કે નજીકના છે બધા સોફામાં બેહેડા, આગળ આપણે પાછળ ખુરશીમાં બેહવાનું, પ્લાસ્ટિકની ખુરશીમાં. એના હાટુ એવા છે. અમે જોયું છે જમવાનું. આમ કરીને નીકળી જાય કેટલાય લોકો, બરાબર. એ તો ક્યાં વાત કરીએ, મોટા મોટા સંન્યાસી હોય, મોટા મોટા ઘર પરિવાર બાળકો બધું છોડી દીધું હોય ને, છેલ્લા માનની કામના માં ફસાઈ જાય. બાબાજી આવે છે, એસયુવી ગાડી જોશે, બરાબર, મોટો પંડાલ જોશે, હારતોરા કરવા પડશે, ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવું પડશે, તો અમારા બાબાજી આવશે, તો એ કથા વાંચશે, નહીં તો નહીં વાંચે. આ ક્રાઇટેરિયા પેલા તમે ક્યારેક કથા બુક કરાવો, ઘણા બધા છે ગુજરાતની અંદર એવા વિરલાઓ. કથા બુક કરાવો એટલે કથાનો પેલો તો ભાવ જ 50 લાખથી ચાલુ થાય બધાનો અત્યારે. 50 લાખ, 60 લાખ, 70 લાખ, 2 કરોડ સુધીના ચાર્જ લે છે, બરાબર. અને તમને આખું લિસ્ટ આપી દે, આવડો પંડાલ, આટલા એસી, આ પ્રકારનું સિંહાસન, આવું કલર કોમ્બિનેશન, આ પ્રકારની વિડીયોગ્રાફી, આ ચેનલમાં લાઈવ થવું જોઈએ, આટલા આટલા ગામડામાં પોસ્ટર લાગવા જોઈએ. માન. હમણાં એક અમારા જ ગામની અંદર ભાગવતમ કથા, મોટા મોટા પોસ્ટર લાગ્યા છે ભાગવતમ કથાના. શ્રીમદ ભાગવતમ એટલે કોને ગ્લોરીફાય કરવાના છે, મને કહો. ભાગવતમ કોના માટે છે, કોને ગ્લોરીફાય કરવા માટે ભાગવત કથા કરીએ છીએ? કૃષ્ણ ભગવાન માટે. આખા પોસ્ટરમાં કૃષ્ણ ક્યાંય છે જ નહીં. તમારે આવું, તમારે રૂબરૂ આવું જ જોઈ લો. અમારા જ ગામમાં કથા હમણાં ચાલુ થાય છે એક જગ્યાએ. આ ગામમાં મોટા મોટા પોસ્ટર લાગ્યા છે, આજુબાજુના ગામડામાં પોસ્ટર લાગ્યા છે. એક દિવસ ઉભો રહીને બારી કઈથી જોતો હતો, આખા પોસ્ટરમાં કૃષ્ણ ક્યાંય છે જ નહીં, કોઈ ફોટો જ નથી. જે ઓર્ગેનાઇઝર છે એનો અડધા પોસ્ટર જેવડો ફોટો છે, આમ કરીને ઉભા છે, એક બાબા છે, બરાબર. ભગવાનનો કોઈ ફોટો જ નથી. અને કથા કરવાની છે ભાગવત, બરાબર. લગ્ન કરવાના છે વરઘોડિયાના, અને વરઘોડિયાનું નામ જ નથી. આ એના જેવી વસ્તુ છે. કંકોત્રી મોકલી, પણ કંકોત્રીમાં વરઘોડિયાનું નામ જ નથી, બરાબર. આલ્બમ છે કોનો, તો કે જેના લગ્ન થાય એનો આલ્બમ. આલ્બમ ખોલીને જોવો તો એના ફોટો જ નથી. આ એના જેવી વસ્તુ થઈ કે નહીં? હે, લગ્ન જેના છે એનો આલ્બમ ખોલો, એમાં આલ્બમમાં એનો જ ફોટો નથી, પતિ પત્નીનો. અને જેના લગ્ન ઓર્ગેનાઇઝ કરે એના બધાને ફોટા છે. કેવું લાગે? માનની કામના છે, જોવા મળે છે. ગમે એટલી મોટી મોટી ભાગવતમ કર્યું, કૃષ્ણને હાઈડ કરવાની કોશિશ છે. ભગવાનને સાઈડમાં રાખીને પોતાને ભગવાન બનવાની જ કામના છુપાયેલી છે આની અંદર. હું ભાગવતમ કરું છું, મારો મોટો ફોટો હોવો જોઈએ, આમ કરીને આમ હોય, આમાંથી આમ પ્રકાશ પુંજ નીકળતું હોય, પાછળ મોટી બ્રહ્મ જ્યોતિ દોરેલી હોય. મૂળ મુદ્દો ભગવાનના ખંભે બંદૂક પોતાને ભગવાન બનવાની કામના છે. અને આ મોટા મોટા સાધુમાં જોવા મળે છે. સામાન્ય માણસોમાં તો ભરી ભરીને છે, મોટા મોટા સાધુ સંન્યાસીમાં જોવા મળે. કૃષ્ણ નથી આખા ભાગવતમના પોસ્ટરમાં ક્યાંય, બરાબર. એક જ મિનિટ. તો આ થઈ ગયું જે ગુણો જે છે, બરાબર. હવે એના પછી આ તો બધા દૈવી ગુણો હતા, જેને આપણે કઈ ખાસ બહુ લાગતું ઓળખતું નથી. હવે જે ચાલુ થાય આપણા ગુણોની વાત કરવાનું, ગુણો નહીં અવગુણો. આપણા આમાં આપણે એવું લાગશે કે ના થોડુંક આપણા વાળા છે આમાં. આસુરી ગુણો, દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમ આસુરીમ. આસુરીમ સંપદમ. સંપદ એટલે સંપત્તિ, આપણે જે અર્જિત કરેલી સંપત્તિ છે, આપણે કમાયેલા છે. શું કમાયેલા અત્યાર સુધી? ભણી ગણીને સ્કૂલમાં કોલેજોમાં જઈને શું આપણે કમાણી કરી છે? દંભ. પેલું તો દેખાડો કરવો છે ને, શોખ કરવાનો નથી અત્યારે બધાનો શોખ થતો. હું જ કરું છું, મારું જ, હું જ કરી શકું, બરાબર. હમ કરકે દિખાએંગે, આપ કર સકતે હે, આપ કર સકતે હે. આ બધા મોટિવેશનલ સ્પીકરો શું શીખડાવે છે આપણને? तुम क्यों नहीं कर सकते, मैं कर सकता हूं, मैं कर सकता हूं, बराबर. तो दंभ, દેખાડો, સૌથી મોટો દેખાડો અત્યારના લગ્ન પ્રસંગોમાં જોવા મળે, બરાબર. બધા પ્રસંગોમાં
બાજુવાળા એ લગ્ન પ્રસંગ કર્યા, 12 લાખનો ખર્ચો કર્યો. આપણે 20 લાખ, 12 લાખમાં જો કે લગ્ન થતાય નથી. આ તો હું અમારા જમાનાની વાત કરું છું. તે 12 લાખનું કઈ આવે નહીં. 12 લાખનું બિલ તો ફોટા વાળાનું જ થઈ જાય, ખાલી વિડીયો ઉતારવા હોય એનું થઈ જાય. એવા લગ્ન થાય છે અત્યારે સિટીની અંદર. દેખાડો, દંભ, બરાબર, ટોટલ લાઈફસ્ટાઈલ બીજાની કોપી કરવાની, દંભો, દર્પ, અભિમાન, દર્પ, ઘમંડ કરવું, અભિમાન, માનની કામના કરવી, પોતાનામાં કાંઈ લઈ લેવાનું ન હોય, બરાબર, ભણતરનું અભિમાન, જ્ઞાનનું અભિમાન, સર્ટિફિકેટનું અભિમાન, ધનનું અભિમાન, સૌંદર્યનું અભિમાન. આજકાલ તો સારું કહેવાય ને, એટીટ્યુડ જોયો, એનો એટીટ્યુડ જોયો, એનો માભો છે, આમ હાયલા જતો હોય કોઈને બોલાવે નહીં, સાહેબ, બરાબર, 2 ફૂટ ઊંચા હાલે, લોકો એને સારા ગણે, જોયું, બરાબર. અભિમાન રાવણનું નહોતું રહ્યું, તો આપણું ક્યાંથી રહેવાનું છે, બરાબર. એના પછી ભગવાન ક્રોધ, આસુરી ગુણ છે, જેની ઓલરેડી આપણે ડિસ્કસ થઈ. અને પારુષ્ય એટલે કઠોરતા. ઘણા બધા અર્થ થઈ શકે કઠોરતાના. રફ ભાષામાં વાત કરવી, કોઈક સાથે કઠોર થઈને વાત કરવી. આજકાલ તો આને સારું ગણવામાં આવે ને, બરાબર ને. જેમ વ્યક્તિઓ આજકાલ વધારે ભણી જાય ને, બરાબર, એમ આ બધા આસુરી ગુણો એનામાં આપોઆપ પ્રગટ થઈ જાય. દેખાડો કરવાનો ભાવ ના જાગે, અભિમાન આવી જાય, ક્રોધિત થઈ જાય, નાના માણસોનું શોષણ કેમ કરવું, બરાબર. નાનો અધિકારી હોય ઉંમરમાં, પણ એની સામે મોટી ઉંમરના દાદા ઉભા હોય તોય તુકારો કરીને એને બોલાવવા, બરાબર, એને બેસવા માટે કેવું નહીં, વારંવાર ઓફિસમાં એને ધક્કા ખવડાવવા, એને હેરાન કરવા, બરાબર. આને આજકાલ એટીટ્યુડને સારું ગણવામાં આવે. પાવર, બરાબર, જોયું નહીં કે બરાબર ને મારો છોકરો એ કે બહુ તૈયાર છે, એ કે અરે ગમે એને કહી દે, બરાબર, ગમે એને કહી દે, ગમે એટલો હોય ને મોટી ઉંમરને કહી દે. આજકાલ ઘણા મા બાપ આનો આમ કે ગર્વ લેતા હોય, જોયું, ક્યાંય પાછો ન પડે, હો, ગમે એને કહી દે. અરે ગમે એને કહી દે તો મોટી ઉંમરના ને કઠોર ભાષામાં વાત કરે તો આસુરી ગુણ છે, દેવી ગુણ થોડો છે. રફ ભાષામાં વાત કરવી, નાના જીવો પ્રત્યે હિંસા કરવી, એને કઠોરતા કહેવાય, બરાબર. ને છેલ્લે અજ્ઞાન. બધા પાપનું મૂળ અજ્ઞાન છે. શું કરવું ને શું ના કરવું આજકાલ ખબર જ નથી લોકોને. તમે કયો ભગવદ્ ગીતાના ક્લાસમાં આવું છે, ના ના અમારી પાસે સમય જ નથી ને ભાઈ. અને એમ કહો આઈપીએલ નો મેચ છે ને મારી પાસે એક ટિકિટ વધારાની પડી, તાર આવું તો હાલો, ત્યાં જશે. 5 કલાક 6 કલાક 10 કલાક ત્યાં બગડશે. ડાયરામાં આવું છે, ચાલો, ત્યાં જશે. લગ્નમાં ચાલો, જવું પડે ને ભાઈ, વ્યવહાર તો સાચવવો પડે ને, 3 દિવસ રોકાશે. આપણે એમ કે ભગવદ્ ગીતાનો ક્લાસ 1 કલાક રોજ થોડો સમય કાઢીને આવો, જીવન પરિવર્તન થઈ જશે. સમય જ ક્યાં છે ભાઈ અમારી પાસે, બહુ બિઝી છીએ, બહુ બિઝી છીએ. અજ્ઞાન, બરાબર. ને ઇંગ્લિશમાં તો કહેવત છે, ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ. નથી ખબર એટલું સારું ભાઈ, બહુ ઊંડું ના ઉતરાય, કે ભક્તિમાં એમાં બહુ ઊંડું ઉતરીને બરાબર ખોટા હેરાન થાય. નથી ખબર એટલું સારું. શું નથી ખબર એ સારું? તમારી સામે ખાડો છે અને તમે એમાં પડવાના છો. હમણાં મનુષ્ય શરીર છૂટી જશે, નરકની યાતના ભોગવવાના છો, નીચલી યોનિમાં જવાના છો. ગમે એટલું પાછળ પિતૃ તર્પણ પિંડદાન કરશે, તમારું ઉદ્ધાર નહીં થઈ શકે. એવા કર્મ કર્યા છે આપણે અત્યારે અહીંયા, અને આપણે એમ કહીએ કે ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ, આશીર્વાદ છે, બરાબર. મૂર્ખ. એટલા માટે અજ્ઞાન છે એ બધા જ આગળના જે ગુણો છે એનો બોસ કીધો છે, કેમ કે એટલે આપણે ધ્યાન રાખવું પડે કે કેવા ગુણ આપણે ડેવલપ કરવા છે, કોને મદદ આપણે કરી રહ્યા છીએ, કોનો સંગ આપણે કરી રહ્યા છીએ, બરાબર. આ બહુ મહત્વનું છે. કેવી રીતના દૈવી ગુણોનો આપણે વિકાસ કરશું, રાક્ષસી ગુણોને કેવી રીતના આપણે હરાવશું. અને કળિયુગની અંદર એમાં સૌથી મહત્વની વસ્તુ છે સંગ. જો સારા લોકોનો સંગ કરશો તો એવા ગુણ આવશે, ખરાબ લોકોનો સંગ કરશો તો એવા ગુણ આવશે, બરાબર. સંગ નું બહુ જ મસ્ત, સંગ એવો રંગ, બરાબર. ને ખરાબ સફરજન હોય, એક ટોપલામાં સારા સફરજન ભરેલા હોય, 2-4 એમાં ખરાબ સફરજન વચ્ચે મૂકી દો ને, બરાબર, એને આજુબાજુને બધા બગડી જશે. 2 દિવસની અંદર બધા બગડવા મળશે, બધામાં ફંગસ લાગી જશે, બરાબર. એટલા માટે સંગ. આપણા બાળકો ક્યાં ભણી રહ્યા છે, એના કોણ એના મિત્રો છે, આ બધું જોવું પડશે આપણે, એની સંગત, બરાબર. તો આ શુદ્ધિકરણની પ્રોસેસ છે. શાસ્ત્રો વાંચવા, પ્રસાદનું સન્માન કરવું, આ બધું કરીશું તો ધીમે ધીમે આપણામાંથી બધા આસુરી ગુણો જે છે ધીમે ધીમે ધોવાઈ જશે અને આપણામાં દૈવી ગુણો પ્રગટ થશે, બરાબર. ભગવાન રિઝલ્ટ બતાવે છે 5મા શ્લોકની અંદર કે દેવી સંપદમ વિમોક્ષાય નિબંધાય આસુરી. હવે આ બધી ચર્ચાઓ થઈ
તો અર્જુનને એમ થાય છે કે ભગવાન તમે કયો છો, પણ આમ જોઈએ તો આસુરી ગુણ તો મારામાંય છે, ક્રોધ તો મને આવે છે, ક્રોધ વગર તો કેવી રીતના બરાબર કોઈ ક્ષત્રિય યુદ્ધ કરી શકવાનો? ક્રોધ હોય તો ને, હર હર મહાદેવ કાપી નાખું, ક્રોધ વગર થવાનું? ક્રોધ તો જોશે ને ક્ષત્રિયને. તો અર્જુનને પ્રશ્ન થાય કે ભગવાન ક્રોધ તો મારામાંય છે, બરાબર, તો હું આસુરીમાં આવશું. એટલે ભગવાન હવે અર્જુનને કહે છે, મા શુચ સંપદમ દેવીમ અભિજાતો અસી પાંડવ. હે પાંડુ પુત્ર, હે અર્જુન, તારે ચિંતા કરવાની જરૂર નથી. શું કામ? કારણ કે સંપદમ દેવીમ અભિજાતો અસી, કારણ કે તારો જન્મ દિવ્ય ગુણો સાથે થયેલો છે. તું ભૌતિક નથી. ભગવાનના ભક્તો છે ટ્રાન્સિડેન્ટલ છે, મુક્ત જીવાત્માઓ છે, એને દિવ્ય ગુણો સાથે જન્મેલા કહેવાય. ટ્રાન્સિડેન્ટલ, મુક્ત આત્માઓ. આપણે બધા કેવા છીએ? બદ્ધ. બરાબર. ભગવાન અર્જુનને લેબલ આપે છે કે દિવ્ય ગુણો સાથે જન્મેલા. તો પછી અત્યાર સુધી આ ચર્ચા થઈ કોના માટે હતી? દેવી ગુણો, આસુરી ગુણો ચર્ચા કોના માટે? અર્જુન માટે. અર્જુન તો ઓલરેડી દેવી ગુણો સાથે જન્મેલા છે. ભગવાન એને શું કામ કહે? બરાબર. આ ચર્ચા આપણા માટે છે. કોના માટે છે? આપણા માટે. અર્જુન માટે નથી. આ ભગવાન ઇનડાયરેક્ટલી આપણને કહેવા માંગે છે. હું એક વારંવાર ઓલું એક્ઝામ્પલ આપતો હોય કે નવી નવી વહુ ઘરે પરણીને આવી હોય, બરાબર, અને એને બરાબર રસોઈ બનાવતા કે એવું ના આવડતું હોય, તો જો હોશિયાર સાસુ હોય ને એ શું કરે? એ નવી નવી વહુને ના કે બરે તને આવડતું નથી, આજ મીઠું નાખતા ભૂલી ગઈ છું, એને ના કે. એ બરાબર નાની નણંદ હોય ને એને ઉદ્દેશીને કે તે આજ શાક બરાબર નથી બનાવ્યું, તો મીઠું નાખતા ભૂલી ગઈ છો. ખબર જ છે નણંદે બનાવ્યું નથી, બનાવ્યું છે કોને? નવી વહુ આવી એને. નવી વહુ સાંભળી લે કે તો સાસુ મને છે, એટલે બીજી વાર મારે ધ્યાન રાખવાનું છે. બરાબર. એમ, કારણ કે નવી વહુને તમે સીધા ખીજાવ તો શું થાય? બરાબર, હું જાઉં છું. સહન શક્તિ બધાની ઓછી થઈ ગઈ. એમ આપણે એ જ છે, રિહાયેલી વહુ. ભગવત ધામ માંથી આપણે આવેલા છીએ. એટલે ભગવાન આપણને ડાયરેક્ટલી કહેતા નથી, કારણ કે ભગવાનનો ગોલ આપણને વધારે રિસાઈ જવા માટેનો નથી. ભગવાનનો ગોલ છે કે આપણે જે રિસાઈ ગયા છીએ એમાંથી આપણને મનાવી અને ભગવત ધામ લઈ જવા છે. આપણે રિસાઈને જ બેઠા છીએ ને ભગવાનથી. હું તમારામાં નથી માનતો, મારે ભગવાન બનવું છે, હું ભગવાન બનીશ. આ ભગવાનથી વિદ્રોહ કરવો, બળવો પોકારવો, અથવા ભગવાનથી રિસાઈને બેઠા છીએ આપણે. બરાબર. તો ભગવાન એટલા માટે આપણને ડાયરેક્ટ નથી કહેતા, અર્જુનને માધ્યમ બનાવીને કહે છે. બરાબર. તો આ આપણા માટે છે, નહીં કે અર્જુન માટે. આગળ ભગવાન કહે છે, બરાબર, તો ભક્તિ ક્યારે ચાલુ કરવી જોઈએ? ઘણા બધાને આપણે એમ કહે કે ભાઈ બરાબર આ કે ભક્તિ કરો, તેમ કે ભાઈ અમે કરશું ભાઈ શાંતિથી, રિટાયર્ડ થાય ને ત્યારે કરશું. 65 વર્ષે 65 વર્ષે ભક્તિ થાય? 60 વર્ષે ભક્તિ થાય? ઇઝ ઇટ પોસિબલ? કેટલા બધા છે હવે એમ કઈક ભાઈ 65 વર્ષે એક જગ્યાએ બેસીને માળા કરો, 2 કલાક થાય? ન થાય, ખાલી ચડી જાય પગમાં. બરાબર. અમુક ઉંમર પછી તો હાથમાં જો આમ થતું હોય, ધ્રુજતા હોય. બરાબર. એમાં પછી માળા પકડે તો માળા ને પારા બરાબર બેની જગ્યાએ 4 ફરવા માંડતા હોય. અંગૂઠો બરાબર મેળે મેળે આમ થતો હોય. મોઢામાંથી મંત્ર બોલાય કે નહીં, અંગૂઠો હાલતો જ હોય ને મેળે મેળે. કેટલા પારા ફરે એ ખબર ના પડે. લકવા અમુક ઉંમરે થઈ જાય. ઘૂંટણ હાલતા ન હોય, આંખથી દેખાતું ન હોય, કાનથી કઈ બરાબર સંભળાતું ન હોય. સંભળાતું હોય, દેખાતું હોય તો સમજવાની શક્તિ જેટલી ના હોય એ ઉંમરે. ફિલોસોફી સમજાય નહીં, બરાબર, અઘરું પડે. બરાબર. તો ભગવાનને તાજું ફૂલ ચડાવવું જોઈએ. તાજું ફૂલ ચડાવીએ ને ભગવાનને. બજારમાં જાય છે તો આપણે શું કઈ ફૂલવાળાને? તાજા ફૂલ હોય તો આપજે ભાઈ. 2 દિન વાસી હોય તો આપણે લઈ આવી કે ના ના વાસી હોય તો હાલશે, લાઈન ભાઈ ચડાવવાના, ચાલે નહીં. ફ્રેશ ફૂલ. એમ નાનું બાળક છે ફ્રેશ ફૂલ છે, તાજું ફૂલ છે. નાના બાળકને આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાની કોશિશ કરવી જોઈએ. પ્રહલાદ મહારાજે જન્મ પહેલા શરૂઆત કરી હતી. ધ્રુવ મહારાજ તો 5 વર્ષના હતા ત્યારથી શરૂઆત કરી દીધી. ત્યારે આજે આપણે ધ્રુવ અને પ્રહલાદના નામ લઈએ છીએ, એમનેમ નથી નામ લેતા, નાનપણથી. બરાબર. બધાની ઈચ્છા છે કે મારો બાળક એ પ્રહલાદ મહારાજ જેવો બને, મારો બાળક એ ધ્રુવ મહારાજ જેવો બને. બધાની ઈચ્છા છે. બધાની ઈચ્છા છે કે મારા બાળક માટે ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય જેવી રીતના પ્રહલાદ મહારાજ માટે પ્રગટ થયા હતા. પણ પ્રહલાદ મહારાજે, ધ્રુવ મહારાજે જે કર્યું હતું એ કરવાનું કઈ તો હવે એમાં બહુ ઊંડું ન ઉતરાય. એ તો ઇસ્કોન વાળા કહે એ ભગવદ્ ગીતા બહુ વાંચવાની ન હોય. કેટલાય બધા છે એવા. અમે તો પ્રેક્ટિકલ જોયા છે. પ્રેક્ટિકલ ફોન કરે અમને કે પ્રભુજી ઘરે ભગવદ્ ગીતા નથી વાંચવા દેતા, ના પાડે છે પ્રભુજી, કેમ કરવું? પ્રભુજી માળા લીધી ને તો ઘરેથી મમ્મી પપ્પા ના પાડે છે, માળા નહીં કરવાની.
આવું બધું નહીં કરવાનું. તરત માતા પિતાને એમ થાય કે આ સાધુ બની જાય તો, સંન્યાસી બની જાય તો, બરાબર. માળા નહીં કરે, ભગવદ્ ગીતા એ નહીં વાંચે અને કદાચ ભવિષ્યમાં એ વ્યભિચારી બની જાય, દારૂડિયો બની જાય, જુગારીઓ બની જાય, આખા ઘરને ફજેતી ફેરવી નાખે, આખા ઘરનું પાયમાલ કરી નાખે, તો વાંધો નથી. પણ ભક્ત ન બનવો જોઈએ. ભક્ત બની જાય તો ન હાલે. આ મેન્ટાલિટી છે આપણી, બરાબર. જેવા તિલક કરવાનું ચાલુ કરો ને ધોતી પહેરવાનું ચાલુ કરો એટલે ઘરના માણસો તરત ચિંતામાં આવી જાય. એટલે આ ભક્ત બની ગયો, એ ભક્ત બની ગયો, થોડો આતંકવાદી બની ગયો છે. હે, આતંકવાદી થોડો બની ગયો છે તમને ચિંતા થવી જોઈએ. ભક્ત બને છે, ભગવત ધામ જવા માટેની તૈયારી કરે છે, એની જશે તમને બધાને લેતો જશે, બરાબર. શાસ્ત્ર ભાગવતમ કે છે, ભાગવતમ કે છે કે જે કુળની અંદર એક વૈષ્ણવ, એક પણ શુદ્ધ વૈષ્ણવ જે કુળમાં પ્રગટ થાય ને 21 આગળ ને 21 પાછળની પેઢી તરી જાય, બરાબર ને. આપણને તરત ચિંતા થવા માંડે. ભગવાન કહે છે કે જે લોકો આસુરી હોય એને કઈ જાણતા જ નથી ને. ભગવાન કે શું કરવું શું નથી કરવું કાંઈ ખબર નથી પડતી. આવા જે આસુરી લોકો હોય એનામાં કોઈ પવિત્રતા ન હોય, એનું આચરણ કાંઈ, બરાબર, આચરણમાં કાંઈ ના હોય, કારણ કે સત્ય ના હોય, સાચું ના, એ સ્વાર્થ માટે જ જીવતા હોય. ભગવાન હજી લક્ષણો એને કહે છે. અને આવા લોકોનું શું હોય કે ભગવાન જેવું કાંઈ છે નહીં. 8મા શ્લોકમાં ભગવાન કહે છે કે આસુરી લોકો શું કે ભગવાન જેવું કાંઈ છે નહીં, બરાબર. તો જગત કેવી રીતના ઉત્પન્ન થયું? તો કે ભાઈ બસ કામ ઈચ્છા, બરાબર, બસ કામથી ઉત્પન્ન થાય. સ્ત્રી પુરુષનો સંબંધ થાય, એના સંતાનો થાય, આગળ એના લગ્ન થાય, એના સંતાનો થાય, બસ આનાથી જ સંસાર ચાલે છે. અચ્છા, સ્ત્રી પુરુષના સંબંધથી વરસાદ આવે? સ્ત્રી પુરુષના સંબંધથી નદીઓ વહે છે? સ્ત્રી પુરુષના સંબંધથી અનાજ ઉગે છે? નહીં. મૂર્ખ લોકો છે, બરાબર. એટલે આવા લોકોનો ગોલ એક જ વસ્તુ છે, કામ, બરાબર. જો અત્યારે આપણને લાગે પણ સેન્ટરમાં એક જ વસ્તુ છે બધાની, બરાબર. કેવી રીતના હું ભોગ ભોગવી શકું, કેવી રીતના હું મારા કામને શાંત કરી શકું. આ આસુરી ગુણ છે. અને આજકાલ તો આને હાઈપર બનાવેલો છે, હાઈપર, બરાબર. કારણ કે એવું બધું ગ્લેમર બધી બાજુ ફેલાયેલું છે, ટીવીમાં, મોબાઈલની અંદર, પોસ્ટર્સની અંદર, બોલીવુડ, હોલીવુડ, બરાબર. એવું લાગે કે આપણે આના માટે જ જીવીએ છીએ, ખાલી કામ માટે, સેક્સ માટે, ખાલી આના માટે જ છે આપણું જીવન, બસ એની પાછળ બધા લાગેલા છે, બરાબર. તો એટલા માટે ભગવાન કહે છે આસુરી ગુણ છે. અને આવા જે નિષ્કર્ષને અનુસરનારા કે ભગવાન જેવું કાંઈ છે નહીં, તો ભગવાન કે આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિ વગરના માણસો છે. જેવું માનતા હોય કે ભગવાન જેવું કઈ છે નહીં અને માત્ર કામ સંબંધથી આ સૃષ્ટિનું સર્જન થાય અને સૃષ્ટિ આગળ ચાલશે, ભગવાન કે બુદ્ધિહીન અલ્પ બુદ્ધય, બુદ્ધિહીન લોકો છે. અને આવા લોકો, જે લોકો ભગવાનને નથી માનતા, એ એવા એવા કાર્ય કરશે અહિતકર, ભયાવહ, જે જગતનો વિનાશ કરશે. તમને બહારથી ગમે એટલું સારું લાગે, અણુબોમ્બની શોધ કરશે આવા લોકો, બેઠા બેઠા, નવરા બેઠા બેઠા, વિનાશ કરવા માટે. જો ને મોટા ભાગની અત્યારે ટેકનોલોજી છે, આપણને એમ છે કે આપણને બહુ કામ આવી રહી છે, પણ મોટા ભાગે એ જ ટેકનોલોજીના આજ આપણે શિકાર બની રહ્યા છીએ. તમે જોવા જાવ તો, બરાબર. જેટલો ફાયદો છે ટેકનોલોજી એના કરતા 10 ગણો ગેરફાયદો છે, બરાબર. 8 થી 20 વર્ષ પહેલા જયારે આપણા ખિસ્સામાં મોબાઈલ નહોતું, ત્યારે ગમે એ ગામમાં જતા ને તો એ ગામના રસ્તા એકવાર જાય તો આપણા બાપ દાદા ભૂલતા નહીં, બરાબર. પાછા એ ગામના એ રસ્તે પાછા એ ઘરે પહોંચી જતા. અને આજે આપણે ઘરની બહાર આપણે ગાડી લઈને નીકળ્યા હોય ને અમદાવાદ સુરત ગયા હોય ને, આપણે જો જીપીએસ ન હોય ને તો આપણે પાછા ઘરે પહોંચી શકીએ નહીં. આજે આપણી ઘરે પાછા ના પહોંચીએ, એમાં આપણે જીપીએસ જોઈ, બરાબર. અને જો ખિસ્સામાં મોબાઈલ ન હોય ને તો આપણે 5 નંબર આપણને યાદ નથી, આપણા ઇમરજન્સી. કેટલાય એવા હશે કે જેને પોતાના મમ્મી પપ્પાના નંબર યાદ ના હોય, ઇમરજન્સીમાં એ નંબર યાદ ના આવે. એટલા આપણે ટેકનોલોજીને પરવશ થઈ ગયા છે, આપણે ડિપેન્ડેબલ થઈ ગયા છીએ, બરાબર. તો હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરે છે. જે ભગવાનને નથી માનતા, આસુરી યોનિમાં આપના મૂઢા જન્મની જન્મની મામ અપ્રાપ્ય, મને કોઈ દિવસ પ્રાપ્ત નહીં કરી શકે, બરાબર. ભગવાનને કોઈ દિવસ પ્રાપ્ત નહીં કરી શકે, કોઈ દિવસ એને મોક્ષ પ્રાપ્ત નહીં થાય. અને ઉલટાનું અધમામ ગતિમ, અધમ ગતિને પ્રાપ્ત કરશે, નીચલી યોનિને પ્રાપ્ત કરશે, જે કોઈ ભગવદ્ ગીતા ભાગવત તમને નથી માનતા, બરાબર. કારણ કે અલ્ટિમેટલી નરકના 3 દ્વાર ઉપર આવીને ઉભા રહેશે, કામ, ક્રોધ અને લોભ. એટલે બુદ્ધિશાળી મનુષ્ય આનો ત્યાગ કરવો જોઈએ, ત્રણેયનો, બરાબર. તો આ બધા હતા, તમે જો કૌરવોમાં બધું હતું, કામ, પોતાની સગી માં સમાન
બરાબર, ભાભી દ્રૌપદીનું વસ્ત્રહરણ કરવું, બરાબર, સગા એના ભાઈઓ પ્રત્યેનો ગુસ્સો, ભાઈઓની સંપત્તિ પડાવી લેવી, કામ ક્રોધ ને લોભ બધું હતું એનામાં. હા, બરાબર. અલગ અલગ યુગની અંદર તમે જો, સતયુગની અંદર દેવી ગુણ આસુરી ગુણ અલગ અલગ ગ્રહમાં હતા. વરાહદેવ અલગ ગ્રહ ઉપરથી આવ્યા, હિરણ્યક્ષ બીજા ગ્રહ ઉપર હતો. ત્રેતાયુગ આવ્યો તો એક જ ગ્રહ હતો, બરાબર, પણ અલગ અલગ ખંડ હતા, બરાબર. એક લંકા અને એક બાજુ ભારત, રામ અને રાવણ, દેવી અને આસુરી ગુણ અલગ અલગ, બરાબર, ખંડમાં. ગ્રહ એક જ હતો. દ્વાપર યુગ આવ્યો તો એક જ ગ્રહ અને એક જ પરિવાર થઈ ગયો. એક જ પરિવાર હતો ને, કુરુવંશ, બરાબર. અમુક દેવી ગુણો વાળા ને અમુક આસુરી ગુણો વાળા, એક જ ઘરમાં બે પ્રકારના વ્યક્તિ. પણ અત્યારે કળિયુગ ચાલે છે. કળિયુગની અંદર એક જ ઘરમાં નહીં, એક જ વ્યક્તિમાં બે જોવા મળે છે. મળે છે ને, બરાબર. એક જ વ્યક્તિમાં બધું તમને જોવા મળશે. આસુરી સ્વભાવ, દેવી સ્વભાવ બે જોવા મળશે. એક જ વ્યક્તિની અંદર વિનમ્રતા જોવા મળશે, મદદ કરવાની ભાવના જોવા મળશે, ને એ જ વ્યક્તિની અંદર ક્રોધ, લોભ, ઈર્ષા, કામ, વાસના જોવા જ મળશે. સેમ, સમાન વ્યક્તિની, બરાબર. એટલા માટે બહુ જરૂરી છે. એ કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય ને, એ જ આત્મ સાક્ષાત્કાર માટે ઉપર જઈ શકવાનો છે. કામ, ક્રોધ અને લોભ, બરાબર. આને પરાસ્ત તમે નહીં કરી, બરાબર, તો ગમે એટલા કદાચ આપણે બહારથી સારા દેખાતા હોય, ભક્ત લાગતા હોય, ગમે તે, પરમ ગતિ કોઈ દિવસ પ્રાપ્ત થાય નહીં. આ 3ને આપણે પરાસ્ત કરવા પડશે. અને પરાસ્ત થશે નામ ના બળે, બરાબર. ગૂગલ ના બળે પરાસ્ત નહીં થાય. બધા પ્રશ્નના જવાબ ગૂગલમાં મળતા નથી, બરાબર. તો કેવી રીતના આપણને આ દેવી ગુણો પ્રાપ્ત થાય, ભગવાન એની અહીંયા ટ્રીક આપે છે. ય શાસ્ત્રમ વિધિ ઉત્સૃજ્યમ, કે જે લોકો શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે, એમાં આ બધા જ આસુરી ગુણ આવવાના છે, બરાબર. વર્તતે કામકારત, પોતાની ઈચ્છા પ્રમાણે મનસ્વી વર્તન, તો ભગવાન કે ન સિદ્ધિ, ને કોઈ સિદ્ધિ નથી મળવાની, કોઈ સુખ નથી મળવાનું, કે ન પરામ, એટલે કોઈ પરમ ગતિ નહીં મળે. અહીંયા સુખેથી નહીં રહે, મરી ગયા પછી એની કોઈ એવી ગતિ પણ નહીં થાય. ત્યાં જઈને એની હેરાન ગતિ કન્ફર્મ છે. એટલે શાસ્ત્રની અવહેલના ક્યારેય કરવી જોઈએ નહીં. અને શિવજી તો એનાથી એક પગલું આગળ જઈ, શિવજી તો ત્યાં સુધી કહે છે સ્કંદ પુરાણની અંદર, કે જે લોકો પુરાણ નહીં, ખાસ તો પુરાણોનો રાજા એટલે ભાગવતમ, કે જે લોકો ભાગવતમની નિંદા કરે છે, યે નિંદંતી પુરાણાની ધર્મ શાસ્ત્રાણી નાસ્તિકાહ તે યાન્તિ નરકમ ઘોરમ. શિવજી એમ કે છે કે એને તો હું ઘોર નરકની યાતના આપીશ. જે લોકો ભગવદ્ ગીતા ભાગવતમને નથી માનતા, શિવજી એમ કે છે કે એને નરકની યાતના હું સ્વયં અપાવીશ, ભગવાન, બરાબર. શિવજી પોતે કહે છે. તો સુખ નહીં મળે, કોઈ ગતિ નહીં. તેથી મનુષ્ય શાસ્ત્રોનું નિયમન, બરાબર, શાસ્ત્રમાં આપેલા જે નિયમો ઉપરથી જાણવું જોઈએ કે મારું કર્તવ્ય શું છે, મારે કઈ પ્રમાણે આગળ વધવાનું છે, મારું કર્મ શું છે, કઈ રીતના હું આ કરી શકીશ, બરાબર. આ શીખવું પડશે આપણે. શાસ્ત્રને નેગ્લેક્ટ કરી શકાશે નહીં, બરાબર. આપણે કહીએ નથી જાણતા એટલું સારું છે, એ તમને ટેમ્પરરી સારું છે, બરાબર. પરમેનન્ટ સારું નથી. તમને કદાચ ટેમ્પરરી જો કે સારું નથી, આમ જોવા જઈએ તો મૂર્ખતા છે એ માત્ર. એટલે શાસ્ત્રોના નિયમનો ઉપરથી જાણવાનું કે આપણું કર્તવ્ય શું છે, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કયા કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ, આ બધું શાસ્ત્રમાં ક્લેરિફાઈડ કરીને આપણને આપ્યું છે, બરાબર. એટલા માટે શાસ્ત્ર એટલે શું, ઘણા બધા એમ થાય કે ઓહો શાસ્ત્ર એટલે તો ભાઈ હું 4 વેદ ને ઉપનિષદ ને પુરાણ ને આ બધું વાંચવાનું, પ્રભુજી એટલું બધું તો સમય ના હોય, અને શાસ્ત્ર અમે તો ક્યાંથી એટલું બધું વાંચી શકીએ. શાસ્ત્ર એટલે શ્રીમદ ભગવદ ગીતા, બરાબર. એક કેપ્સ્યુલ ફોર્મ ની અંદર આપણને આપ્યું છે, ને એમાં પ્રભુપાદની ભગવદ ગીતા, બરાબર, એક એક શબ્દોનો અર્થ, ભાવાર્થની અંદર એટલું ડિટેલિંગ પ્રભુપાદે આપ્યું છે, વેદો, ઉપનિષદો, પુરાણોમાંથી, આપણે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી, બરાબર. સ્વયં શંકરાચાર્યજી કહે છે કોઈ જો ભગવદ ગીતા બરાબર વાંચી લે ને, તો બીજા કોઈ શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. અને પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે જો કોઈ પ્રભુપાદની ભગવદ ગીતા બરાબર વાંચી લે, સમજી લે ને, તો ભગવત ધામ જતા એને કોઈ રોકી ના શકે. ખાલી એક ભગવદ ગીતા પૂરતી છે, બરાબર. તો પછી આપણે ભગવદ ગીતા પ્રમાણે જીવન જીવવાની કોશિશ કરવી જોઈએ. માળા સતતમ કીર્તયંતો મામ, ભગવાને કીધું છે મારા નામની કીર્તિ, ભગવાનના નામની કીર્તિ ગાવી એટલે માળા કરવી, જપ કરવું, ભગવદ ગીતા વાંચવી, ભાગવતમ, મંગલા આરતી, બરાબર. અરે આ ફોરેનર્સ લોકો કરી રહ્યા છે, આપણે કઈ રીતના, આપણે શું કામ નથી કરતા? વિદેશી લોકો કરી રહ્યા છે. તમે લોકો, આપણે વૃંદાવનમાં ગયા હતા, કેટલા આપણે વિદેશી લોકો મળતા હતા સવારે મંગલા આરતીમાં.
જોયા ને આપણે માતાજી પ્રભુજી બધા ફોરેનર રશિયન બધા, બરાબર ને આપણને શરમ આવે, બરાબર. આપણે ત્યાં ગયા હતા ટેર કદમ, બરાબર. તો હું ઘણા બધાને બતાવતો હતો કે જો આ ફોરેનર છે. આખું એક રશિયન ગ્રુપ ત્યાં ટેર કદમમાં આવ્યું હતું. હું બતાવતો હતો જો આ બધા ફોરેનર છે. માતાજી બધાએ સાડી પહેરેલી, માથે ઓઢેલું બધાએ, મને પ્રભુજી બધાએ ધોતી કુર્તો ને બધાએ આપણને જોઈને ખૂબ આનંદિત થતા હતા, બરાબર. તો આપણે કેમ ના કરીએ? ભારત ભૂમિમાં આપણો જન્મ થયો છે, બરાબર. અને જો તોય આપણે આત્મ સાક્ષાત્કાર વિશે ના વિચારી શકીએ તો આનાથી વધારે તો આપણી બીજી કઈ દુર્દશા હોય. વિશ્વના એવા કેટલા એવા દેશો છે કે જ્યાં લોકો જીવે અને મરે ત્યાં સુધી એને ખબર ના પડે શાસ્ત્ર શું, ભગવાન કોણ, રામકૃષ્ણનું નામ સુદ્ધા એને કાનમાં ના પડે. વિશ્વમાં આવા કેટલા બધા દેશો છે, બરાબર. અને આપણે તો એવી જગ્યાએ જન્મ લીધો છે કે આપણે નાનપણથી જ આપણા ઘરમાં રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજીનું નામ સંભળાય છે, પૂજા અર્ચના સેવાઓ થાય છે. આપણા બાપ દાદાઓ આ બધું કરતા જ હતા. આપણે હમણાં થોડું ઘણું ભણી ગયા ને એટલે આપણને એવું લાગે કે આપણે બહુ બુદ્ધિશાળી થઈ ગયા, અમને જ બધી ખબર પડે છે, બરાબર. તો પાછા વળો, સનાતન ધર્મને ફરીથી આપણે અપનાવીએ, ફરીથી આપણા જે ઓરિજિનલ આપણા બાપ દાદા છે રામકૃષ્ણ, બરાબર, એમના શરણમાં જઈએ તો ને માત્ર તો જ આપણો ઉદ્ધાર થશે, બીજો કોઈ રસ્તો નથી, બરાબર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય, શિવ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો તો સાથે મળી અને એક માળા આપણે બધા કરીશું, બરાબર. અને પછી કઈ પ્રશ્ન જવાબ હશે